हरे कृष्णा, जय पटेल जी एंड अल्पा राणा जी, डॉक्टर गोपाली लाडवा जी एंड दिनेश भाई कोशिया, वेलकम। स्वागत है तमाરું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી વેલકમ। हरे कृष्णा प्रभुजी। હરે કૃષ્ણ। આજે આપણે બધા મળી રહ્યા છીએ 7મો અધ્યાય લેવલ 1 36મી પેજ ચર્ચાઓ કરવા માટે। હું તમારું બધાનું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું। અત્યાર સુધી આપણે 6 અધ્યાયની ચર્ચાઓ કરી ચૂક્યા છીએ અને ભગવદ ગીતાના મુખ્ય 3 વિભાગોની આપણે વાત થઈ હતી પહેલા દિવસે, બરાબર। એમાં પહેલા 6 અધ્યાય, વચ્ચેના 6 અધ્યાય અને છેલ્લા 6 અધ્યાય, જેમાં પહેલા જે 6 અધ્યાય છે જ્ઞાન કર્મયોગના, વચ્ચેના 6 અધ્યાય ભક્તિ યોગ અને છેલ્લે 6 અધ્યાય છે જ્ઞાન યોગના। એમાં 6 અધ્યાય સેન્ટરના જે ભક્તિ યોગ છે હવે શરૂ થવા જઈ રહ્યા છે। આજથી શરૂઆત કરીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને। સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ માતાજી। જય પટેલજી, સ્લાઇડ વિઝિબલ છે? ડોક્ટર हाँ કૃપાલીજી? प्रभुजी। हाँ हाँ विजिबल છે। થેન્ક યુ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના શુદ્ધ ભક્ત, ભગવાનના પાર્ષદ અર્જુનજી મહારાજજીના ચરણોમાં વંદન કરીએ। जय पताका स्वामी जी महाराज, शिल प्रभुपाद जय पताका स्वामी जी महाराज ने नाम अंशदास प्रभुजी चरणों में वंदन करी ने मंगलाचरण थी शुरुआत करी। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्री गुरो श्रीयुतापदकमलम् श्री गुरुन् वैष्णवांश्च श्री रूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं स्वावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी दृश्य भानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा उर्मिला जी, चंदू प्रभु, चंदू भाई पटेल जी एंड सोलंकी अर्पिता माता जी। यस बापू श्री अमर सिंह जी, वेलकम, स्वागत है खूब खूब हृदयपूर्वक। एंड अल्पा राणा जी, दीक्षिता जी, डॉक्टर गोपाली लाडवा जी, कौशिका जी एंड विद्या जाला जी, मीनाबेन रावल, वेलकम। હવે આજે તો હરે કૃષ્ણ આજે તો हरे कृष्ण माता जी, वेलकम। जयेश डोडिया प्रभु, हरे कृष्ण। रविवार सवार में हरे कृष्ण मीनाबेन रावल, वेलकम। रविवार सवार में पण जયારે આપણે મંગલા આરતી માં હોઈએ, જપા સેશન માં હોઈએ અને પછી આપણે ભગવદ ગીતાના ક્લાસમાં પણ હોઈએ, બરાબર। તો એ બહુ સુકૃતિઓ હોય, ભગવાનની ખૂબ જ કૃપા હોય, ભગવાનના ભક્તોની ખૂબ જ કૃપા હોય તો એ શક્ય બને। બાકી જો સન્ડે તો કેવું હોય છે, શાંતિથી ઉઠીશું 10 વાગે 11 વાગે, સન્ડે એટલે કમ્પ્લીટલી એન્જોય, સુવાનું, ખાવા પીવાનું, ફરવાનું, બરાબર। તો ખૂબ ખૂબ તમારો બધાનો આભારી છું, થેન્ક યુ। હવે અત્યાર સુધી આપણે બધાએ
હરે કૃષ્ણ માતાજી. મારે ઠાકોરજીના દર્શન કરાવું છું અને મારે ઠાકોરજીના છે ને દર્શન ત્યારે હાજી હાજી, એક જ મિનિટ કૃપાલીજી. હાજી બતાવો, કરાવો, દર્શન કરાવો ઠાકોરજીને. હરી બોલ. થોડું નજીક જાવ તો વિઝન ક્લિયર થશે, કે ઓલું પ્રકાશ દેખાય છે. હા હા હા, બરાબર છે. વાહ વાહ વાહ, ખૂબ સરસ છે, ખૂબ સરસ છે. ખૂબ સરસ. અત્યારે સેવામાં છું એવું છે. અચ્છા અચ્છા, થેન્ક યુ. તો આપણે જોયું પેલા 6 અધ્યાય કર્મયોગના ભણી ગયા આપણે. પેલા અધ્યાયની અંદર આપણે જોયું અર્જુનજીને યુદ્ધ નથી કરવું, 5 કારણો રજૂ કરે છે. બીજા અધ્યાયમાં આપણે ભગવાનની વ્યાખ્યા જોઈ, ભગવત પ્રાપ્તિના 3 તબક્કા જોયા, બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. અને બીજા અધ્યાયની અંદર ભગવાન બધા પ્રશ્નોના જવાબ આપે છે. પતનના કારણો 8 કારણ આપણને આપે છે. ત્રીજા અધ્યાયની અંદર ભગવાન અર્જુનને કહે છે નિયતમ કુરુ કર્મત્વમ, કે અર્જુન કર્મ તો કરવું પડશે. કર્મ છોડીને જતો રહીશ અને જંગલમાં જઈશ તો મિથ્યાચારી બની જઈશ. ને મિથ્યાચારી માટે આપણે એક કથા પણ જોઈ હતી, બરાબર, ભરત રાજાની પતનની કથા જોઈ હતી, ભરત રાજાની. બરાબર. તો ત્રીજા અધ્યાયમાં ભગવાને કીધું કર્મ તો કરવું જોઈએ, પણ ચોથા અધ્યાયની કન્ટિન્યુટીમાં આપણે જોયું કે ભગવાન દિવ્ય જ્ઞાન આપી રહ્યા છે. તેમાં ભગવદ ગીતાનો ઇતિહાસ, પરંપરા વિશે ભગવાન સમજાવે છે ચોથા અધ્યાયની અંદર. ભગવાન ચોથા અધ્યાયમાં સમજાવે છે જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. તો અર્જુનજી ચોથા અધ્યાયના અંતે ફરીથી કન્ફ્યુઝ થાય કે ભગવાન દિવ્ય જ્ઞાન કે કર્મયોગ. તો 5મો અધ્યાય ભગવાન બહુ ક્લિયર કટ કર્મયોગ આપે છે, અને કૃષ્ણ ભાવના યુક્ત કર્મયોગ. કારણ કે 5મા અધ્યાયના અંતે ભગવાન કહે છે ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોકમ મહેશ્વરમ, કે બધાનો ભોગતા હું છું. તો જે કઈ કર્મ થાય એનું ફળને ભોગવનાર હું છું, ફળને મને અર્પિત કરવું જોઈએ. બરાબર, જેથી આપણે બધા પાપમાંથી મુક્ત થાય. 5મા અધ્યાયના અંતે આપણે ખ્યાલ આવ્યો કે આપણે કૃષ્ણ ભાવના મૃત કર્મ કરવું જોઈએ. પણ હજી મનમાં એક ડાઉટ હતો કે અર્જુને એવું કીધું જંગલમાં જવું, અષ્ટાંગ યોગની સાધના, સિદ્ધિઓ, બરાબર, જે સિદ્ધિ પ્રાપ્ત કરનારા જે સાધુ એનાથી આપણે બધા બહુ એટ્રેક્ટ થઈ જાય છીએ. ભક્તોથી એટલા એટ્રેક્ટ નથી થતા, પણ કોઈ આમ આમ કરીને બરાબર આપણે કંકુ કાઢી દે તો આપણે તરત જોવા જતા હોય, એટ્રેક્ટ થઈ જાય. આપણે એમ લાગે આ બહુ મોટા ભક્ત છે. હિમાલયમાં જઈને એક પગે ઉભા રહીને તપસ્યા કરે તેમ લાગે બહુ મોટા ભક્ત છે. બરાબર. તો એ કન્ફ્યુઝન દૂર કરવા માટે ભગવાન આખો અધ્યાય આપે છે, 6. અને જયારે 6ઠો અધ્યાય પૂર્ણ કરે ભગવાન, તો 6ઠા અધ્યાયના અંતે ભગવાન બહુ સરસ કન્ક્લુઝન આપે છે, જે મોટા મોટા વિદ્વાનો નથી સમજી શકતા, મોટા મોટા વેદાંતિઓ નથી સમજી શકતા, મોટા મોટા ચતુર્વેદીઓ 4 વેદનું જ્ઞાન હોવા છતાં ભગવદ ગીતાનો એક શ્લોક એ નથી સમજી શકતા. 6.47. અને બહુ સરળ છે. યોગીનામ અપી સર્વેશામ, કે બધા જ પ્રકારના યોગીઓમાં જ, યોગીનામ અપી સર્વેશામ મદગતે અંતરાત્મના, કે પોતાના અંતરાત્માની અંદર મદગતે, મત મને મારું ચિંતન કરે છે. પછી ભગવાન કહે છે શ્રદ્ધાવાન ભજતે યો મામ, શ્રદ્ધા પૂર્વક, પ્રેમ પૂર્વક, ભાવ પૂર્વક ભજતે. શું કે છે? ભક્તિ કરવાનું, ભજન કરવાનું, કીર્તન કરવાનું, જપ કરવાના, મંગલા આરતી કરવાની. બરાબર. સમયયુક્ત તમામ હતા. ભગવાન કહે છે કે આ સૌથી ઉત્તમ છે. છતાં માણસો વેદોની પાછળ પડ્યા. જો વેદો વાંચવામાં કોઈ ઓલું નથી, વાંચવા જ હોય, પણ કળિયુગ ચાલે છે. બરાબર. ભાગવતમ આપણે વાંચીએ તો ભાગવતમની અંદર શરૂઆતમાં સૌનકાદી ઋષિઓ સુદ ગોસ્વામીજીને પૂછે છે, સુદ ગોસ્વામીજીને, કે ભાઈ કળિયુગ આવી રહ્યો છે, બધા મંદ બુદ્ધિ, મંદમતી, મંદ આયુષ્ય, તો કઈ રીતના બધા વેદો વાંચશે, તમે એના ઉપર કઈ કૃપા કરો. હવે કળિયુગમાં કોઈની કેપેસિટી, આમાં કેટલા અત્યારે આપણી સાથે 30 જણા છે, 30 માંથી મને એમ કહો કે કેટલા પાસે 4 વેદો છે ઘરની અંદર. વાંચવાનું નથી પૂછતો, વાંચવું નથી આપણે, ખાલી ઘરમાં 4 વેદમાંથી એકાદો વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ માંથી એક છે પણ નહીં મોસ્ટલી પાસે. વાંચવાની તો બહુ દૂરની વાત છે. આ ખબર હતી કોને? સૌનકાદી ઋષિઓને. પ્રશ્ન કરે છે ભાગવતમના શરૂઆતમાં સ્કંદ પહેલામાં, અને એમ કે છે કે ભાઈ તમે સાર આપી દો. સુદ ગોસ્વામીજીને, સુખદેવજીને શું કે છે કે તમે સાર આપી દો, વેદોનો પાકેલું ફળ આપી દો, તમે સાર આપી દો. ત્યારે ભાગવતમ આપે છે સુખદેવજી. અને ભાગવતમ ની અંદર સુખદેવજી બહુ ક્લિયરલી કહે છે કે ભગવાનની ભક્તિ એ સાર છે. વેદોનો સાર શું છે? ભગવાનની ભક્તિ. તો ભગવાન એ જ 6.47 કહે છે કે બધા પ્રકારના યોગીઓમાંથી સર્વશ્રેષ્ઠ કોઈ જો યોગી હોય તો એ મારો ભક્ત છે. ભગવાનને નરસિંહ મહેતા પ્રિય છે, ભગવાનને શિલ પ્રભુપાદજી પ્રિય છે, ભગવાનને હિમાલયમાં એક પગે ઉભા રહેતા
તપસ્વીઓ પ્રિય નથી, શ્રેષ્ઠ નથી માનતા ભગવાને. ભગવાન બહુ ક્લિયર કે છતાં પણ તમે સમાજની અંદર જોઈ રહ્યા છો કે અમુક સંપ્રદાયો એવા ચાલી રહ્યા છે કે જેમાં ભગવદ ગીતાના પઠન થાય છે, વારંવાર ભગવદ ગીતાના શ્લોકો સમજાવવામાં આવે છે, મતલબ રટણ કરાવવામાં આવે છે. તો એ એક્ઝેક્ટલી કેવું જ્ઞાન થઈ જાય? પોપટીય જ્ઞાન થઈ જાય. તમે એને પૂછો ને, આપણા કરતા એ લોકોને વધારે શ્લોક આવડતા હોય છે, બરાબર? તમે એને પૂછો, પણ તમે એને પૂછો કે યજ્ઞ શિષ્ટાશીન સંતો જે 3જા અધ્યાયમાં શ્લોક છે, એમાં ભગવાન બહુ ક્લિયર કે છે કે જે ભગવાનને ભોગ લગાડે છે પાપમાંથી મુક્ત થાય, ભોગ નથી લગાડતા એ પાપને ખાય છે. તો તમે ભોગ લગાડો છો? તો એમ કે ના ના, ભોગ નથી લગાડતા. ભગવાન ભગવદ ગીતામાં કે છે મનમના મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મને નમસ્કાર કરો, મારી પૂજા કરો, મારી અર્ચના કરો, મારામાં મન લગાડો. તમે કરો છો? તમે મંદિરે જાઓ છો? તો ના ના, મંદિર અમારા સંપ્રદાયને એક પણ નથી, બરાબર? આખો મોટો પરિવાર છે, બરાબર, પણ તિલક ના હોય, ધોતી ના હોય, કુર્તો ન હોય, વૈદિક પરંપરા ના હોય. ભગવદ ગીતાના શ્લોકો પૂછો તમે એને, તમારા કરતા જાજા આવે છે. આને કહેવાય પોપટીયું જ્ઞાન, બરાબર? અને આને ખાલી જ્ઞાન યોગી કહેવાય, બરાબર? તો ભગવાન ના પાડે છે, સૌથી બેસ્ટ છે ભક્તિ યોગ. હવે ભગવાને કહી તો દીધું કે ભક્તિ યોગી શ્રેષ્ઠ છે. ભગવાન ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, બરાબર છે, પણ ભક્તિ કરવાની કોની? ભક્તિ કરવાની કોની છે? ભગવાન કોણ છે અને ભક્તિ કરવાની પદ્ધતિ શું, કઈ રીતના ભક્તિ કરી શકાય? તો એના માટે ભગવાન 7 થી લઈને 12 અધ્યાય સુધી ભક્તિ આપણને શીખડાવે છે. ભગવાન કોણ કે છે એ સમજાવી રહ્યા છે. એમાંનો પહેલો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન. સરસ મજાનો એક અહીંયા ફોટો પિક્ચર મૂકેલું છે, ઓળખો છો તમે? કોનો ફોટો છે? હા, અર્પિતાજી કે છે કાણો દક્ષાય વિષ્ણુ. વિજયાજી શું કયો છો? હા, બસ મહાવિષ્ણુ. મહાવિષ્ણુ, મહાવિષ્ણુ અથવા કારણો દક્ષાય વિષ્ણુ. મોટા ભાગના એ જ ખબર નથી મહાવિષ્ણુ અથવા કાણો દક્ષાય વિષ્ણુ એ શું છે, અથવા બધાને એવું છે કે ભાઈ વિષ્ણુ એટલે વિષ્ણુ. એવું નથી, વિષ્ણુના અલગ અલગ કેટલા બધા ઇન્કાર્નેશન છે, અવતારો છે, પ્રકાર છે, બરાબર? એમાંના આ કારણો દક્ષાય વિષ્ણુ જે બધાના કારણ છે, બરાબર? તો આ બધું શું કામ અહીં શરૂઆતમાં એનો ફોટો મૂક્યો? તો તમને ખબર પડે કે આપણા પિતાજી કેટલા શક્તિશાળી છે, આપણા પિતાજીનું કેટલું ઐશ્વર્ય છે. તો આ અધ્યાય 7મો અને 5 અલગ અલગ વિભાગમાં વિભાજિત કરવામાં આવે. અને અધ્યાયની શરૂઆતનો પહેલો શ્લોક છે, ભગવાન પોતે બોલી રહ્યા છે કે અર્જુન તું સાંભળ. હવે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ બોલે છે કે અર્જુન તું સાંભળ, કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી, મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણ સંદેહ રહિત જાણી શકીશ. હવે જયારે એ યોગાભ્યાસ આવે તો હવે તો ક્લિયર થઈ ગયું ને, યોગ એટલે 1 2 3 4 અનુલોમ વિલોમ એ યોગ નથી. એક્ઝેક્ટલી યોગ એટલે ભક્તિ યોગની વાત થાય છે. અહીંયા યોગ એટલે નરસિંહ મહેતા જે કરતા હતા, મીરાબાઈ જે કરતા હતા, શ્રી પ્રભુપાદજી જે કરતા હતા, એ યોગાભ્યાસની વાત છે. હવે તમે જુઓ કે અહીંયા અર્જુનનો પ્રશ્ન નથી, અહીંયા ભગવાન ડાયરેક્ટ બોલી રહ્યા છે. અર્જુને પ્રશ્ન નથી પૂછ્યો, પણ ભગવાન એટલા માટે કે છે કે છેલ્લા અધ્યાયમાં અંતે ભગવાને કહી દીધું ને ભક્તિ યોગી શ્રેષ્ઠ છે. તો અર્જુનના અંતઃકરણમાં તરત પ્રશ્ન થાય, ભગવાન ભક્તિ યોગી શ્રેષ્ઠ છે, બરાબર છે, પણ ભક્તિ કોની કરવાની? તમારામાં મન કઈ રીતના લગાડવાનું, આના વિશે કઈ જ્ઞાન આપો. ભગવાન ડાયરેક્ટ જ્ઞાન આપવાનું શરૂઆત કરી દે છે. ભગવાન કેટલા આતુર છે આના ઉપરથી એ ખબર પડે કે કૃષ્ણ કેટલા આતુર છે આપણને ત્યાં બોલાવવા, પણ આપણને ન અનુરાગ, અમને કોઈ અનુરાગ નથી. ભગવાન તમે મહેનત કરો ને, તમે વારંવાર આવો, વારંવાર અવતાર ધારણ કરો, વારંવાર ભગવદ ગીતા બોલો, બરાબર? મનુષ્ય આચાર્યો ત્યાં સુધી કે છે કે આપણને ખરેખર દુઃખ થવું જોઈએ તમને ને મને, જયારે ભગવાનને અહીંયા અવતરિત થવું પડે. વિચાર કરો કે ગોલોક વૃંદાવન ધામ છોડી અને અહીંયા કાદવ કીચડમાં ભગવાનને રહેવું પડે, કેટલો બધો સમય આપણી વચ્ચે એને રહેવું પડે, લીલાઓ કરવી પડે આપણા માટે. આપણને ખરેખર દુઃખ થવું જોઈએ, બરાબર? આચાર્યો ત્યાં સુધી કે છે. તો આગળ કે છે ભગવાન કે અર્જુન હવે હું તને એવું જ્ઞાન આપીશ ને, એવું જ્ઞાન આપીશ ને કે એ તું જાણી લઈશ ને પછી તારે બીજું કઈ જાણવાની જરૂર નહીં રહે, બરાબર? જનરલી બીજી જગ્યાએ તમે ક્યાંક સાંભળતા હોય જ્ઞાન તો એવું કે બસ બસ આ આટલું જ્ઞાન હું તમને આપું છું, આનાથી વધારે હું તમને જ્ઞાન નથી આપતો, કાં તો કે બસ હવે એ તમારા લેવલની બહારનું છે, આટલું ઘણું તમારા માટે. કૃષ્ણ એવું નથી કહેતા. કૃષ્ણ ભગવદ ગીતામાં એમ કે છે કે હું એવું જ્ઞાન આપું, એવું જ્ઞાન આપું ને કે જાણવાનું કઈ બાકી નથી. પણ આપણને ખબર નહીં, આપણને ભગવદ ગીતામાં શ્રદ્ધા થતી જ નથી.
અને આપણને આપણા શાસ્ત્રો ઉપર બહુ જ શંકા છે. અતિશય આપણે તો મિથ માનીએ છીએ. ખાસ તો અત્યારનું જે યંગ જનરેશન, જે યુવાધન છે, યુવાધન શાસ્ત્રો પ્રત્યે બિલકુલ આકર્ષિત નથી. બરાબર, કારણ કે ભોગોમાં લિપ્ત છે, મજા કરવામાં લિપ્ત છે અત્યારનું યુવાધન. બરાબર, તો આ શ્રદ્ધા ખતમ થવાનું મુખ્ય જે કારણ છે, આની પહેલા પણ મેં કીધું છે, અત્યારે ફરીથી કહું છું કે સૌથી મોટો હાથ છે એજ્યુકેશન પદ્ધતિનો. શરૂઆતમાં એવું થયું કે મુગલોનું આક્રમણ આપણા ઉપર થયું અને આપણા ગુરુકુળ મંદિરો તોડી નાખ્યા, આપણે મંદિરો નવા બનાવી દીધા. પછી અંગ્રેજો આવ્યા, સ્માર્ટ પીપલ, બરાબર, સ્માર્ટ માણસો. એમને જોયું કે મંદિર તોડવાથી કઈ નહીં થાય. એને રિસર્ચ કર્યું. એમના જે ફિલોસોફર મેક્સ મુલર ને લોર્ડ મેકોલન આ બધા આવ્યા અને એ છે કન્યાકુમારી થી લઈને હિમાલય સુધીની યાત્રાઓ એ બધા કરી. ઘણા વર્ષો સુધી એ પેલા ભારતમાં રહ્યા, વેપારના નામે આવ્યા. હકીકતે વેપાર નહોતો, એનું રિસર્ચ હતું. એને બધું રિસર્ચ કર્યું, જોયું, અને એને ત્યાં બ્રિટનમાં એને એક આખો લેટર પ્રેઝન્ટ કર્યો. આજે પણ તમને એ ગૂગલ ઉપર મળી જશે, લોર્ડ મેકોલેનો લેટર. તો એ લેટર પ્રેઝન્ટ કરે છે ને, ત્યાં તો લખે છે બહુ ક્લિયરલી કે હું ભારતમાં રખડ્યો ઉપરથી નીચે સુધી, બરાબર, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ આખું ભારત જોયું, પણ મને ત્યાં કોઈ એક ભિખારી મળ્યો નહીં. વિચાર કરો, એક મને ભિખારી ના મળ્યો. અને ભારતની અંદર એબો 99% એજ્યુકેશન છે. સાક્ષરતાનો જે દર હતો ભારતમાં એ સમયે, કેટલો દર હતો? નિયર અબાઉટ 100%. 100%. ભારતની એક પણ વ્યક્તિ એવી નથી જે ભણેલ ના હોય, કારણ કે ગુરુકુળ. તો જ્યારે અમેરિકાની અંદર પેલું બાલ મંદિર બન્યું હતું, બરાબર, ત્યારે ભારતની અંદર એવું કહેવાય છે કે અલગ અલગ 56 લાખ સમથિંગ કઈક ગુરુકુળો હતા. એટલા બધા ગુરુકુળો હતા, બધા નાના નાના ગામડામાં ગુરુકુળો, નાના નાના સિટીમાં ગુરુકુળો, બધી જગ્યાએ ઢગલા બંધ ગુરુકુળો હતા. બરાબર, અને ત્યારે હજી તો બાલ મંદિર એ લોકોને બન્યું હતું, અને એ લોકો એવું કે અમે બહુ એજ્યુકેટેડ છે, અમે બહુ મહાન છીએ. બરાબર, તો એ લોકોએ એજ્યુકેશન પદ્ધતિ આપી ને આપણી એજ્યુકેશન પદ્ધતિને એને તરત જ એને ત્યાં જઈને રજૂ કર્યું કે આને ગુલામ બનાવવા હોય ને તો આનો એક જ રસ્તો છે કે આની એજ્યુકેશન પદ્ધતિ છે ને એને ઇલીગલ ઘોષિત કરી દો. અને એ લોકો અંગ્રેજો આવ્યા પેલું કામ જ એ કર્યું, ગુરુકુળો બધા બંધ કર્યા અને બધા જે ગુરુ હતા એ બધાને ઇલીગલ ઘોષિત કરી અને કારાવાસમાં નાખી દીધા. બરાબર, અને એની પદ્ધતિ એવી લોર્ડ મેકોલે પદ્ધતિ. અને પછી એમને ત્યાં લેટર લખીને ફરીથી કહ્યું કે હવે જે મેં પદ્ધતિ ભારતમાં આપી છે એ પદ્ધતિથી હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ પદ્ધતિથી નીકળતો બાળક જે છે એ કદાચ ડોક્ટર બની જશે, એન્જિનિયર બની જશે, કે આઈએએસ કે આઈપીએસ બની જશે આ પદ્ધતિમાંથી નીકળતો વ્યક્તિ. પણ એ ક્યારે એના ધર્મ વિશે નહીં જાણી શકે, એ ક્યારે એનો સનાતન ધર્મનો વારસા વિશે નહીં જાણી શકે, ક્યારે એના ભગવાન વિશે નહીં જાણી શકે, ક્યારે એને મનુષ્ય જીવનનો ગોલ જ ખબર નહીં પડે. તો અત્યારે એવું જ છે ને, ડોક્ટર બની જાય, એન્જિનિયર બની જાય, આપણે ખબર જ નથી કે આપણું જીવન શેના માટે છે, મનુષ્ય જીવન ખબર જ નહીં. આપણને એવું છે કે પૈસા માટે છે. પૈસા કમાવો, મજા કરો, પૈસા કમાવો, મજા કરો. મજા તો શેરીના કૂતરાય કરે છે, એના માટે ક્યાં પૈસા નથી? એને પૈસાની જરૂર છે તોય મજા કરે છે, આનંદથી રહે છે. બરાબર, કારણ કે એજ્યુકેશન પદ્ધતિ આપણને એવું એવું ભણાવ્યું છે ને, ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ, કે આપણા બાપ દાદાઓ વાંદરા હતા. હવે આજ સુધી આપણે ગયા હોય, ઝૂમાં ગયા હોય, પ્રાણી સંગ્રહાલયમાં, એક પણ વાંદરાને તમે જોયો હોય કે ના આ વાંદરો માણસ બનતો હવે દેખાય છે, પૂંછડું નાનું થાય છે અને મોઢા ઉપરથી વાળ ઓછા થાય છે, હવે એક્ઝેક્ટ માણસ જેવો દેખાય છે. અને હવે ચિંતાનો વિષય એ છે કે આને કયા બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કયો બનાવશું? આવું થયું કોઈ દિવસ કોઈને? ના ના ભાઈ, હવે આ વાંદરો માણસ બને છે. જો વાંદરામાંથી આપણે આવ્યા હોય તો એકાદો વાંદરો તો માણસ બનતો દેખાય આટલા વર્ષોમાં. એક પણ વ્યક્તિ મને બતાવો, એક પણ એવું વિડીયો રેકોર્ડિંગ જે ઓરિજિનલ હોય એવું બતાવો કે આ વાંદરામાંથી માણસ બને છે. મૂર્ખાઓ આપણને આવું આવું ભણાવે. શાસ્ત્રમાં બહુ ક્લિયર કે છે આપણે ઋષિ મુનિઓના સંતાનો છીએ. આપણે 4.1 જોયું ભગવદ ગીતા કેવી છે? અવિનાશી યોગ છે. તો મતલબ પેલા શું કે વાંદરાઓ ભગવદ ગીતા શીખતા હતા? રાજા મહારાજાઓ, સંતો, મહંતો, મનુ મહારાજ ને બધા કોણ? બરાબર, પણ આ બધું અત્યારે આપણે વાતો કરીએ તો આપણે એમ થાય કેવી વાતો કરો છો તમે? શાસ્ત્રમાં શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી. જેમ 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 ભગવદ ગીતા વાંચીએ, વારંવાર વાંચીએ, વારંવાર વાંચીએ, વારંવાર વાંચીએ. આજે ભાગવતમ વાંચતો હતો હું, તો ભાગવતમમાં છેલ્લે જયારે ભગવાન અંતર્ધ્યાન થઈ જાય છે અને અર્જુન મહારાજ બહુ જ દુઃખી હોય છે, બહુ જ દુઃખી હોય છે. યુધિષ્ઠિર મહારાજને વાત કરતા હોય છે, બહુ દુઃખી હોય છે. ભગવાન જતા રહ્યા, મને મૂકીને જતા રહ્યા, આ બધું થાય. અંતે અર્જુનને યાદ આવે છે શું?
આ જ ભગવદ ગીતાના ઉપદેશો. અને અર્જુન છે આખી ભગવદ ગીતા છે યાદ કરે છે, અને એને એને કે છે અર્જુન કે મારા ગાઢ મિત્ર તરીકે મને જે ભગવાને ભગવદ ગીતાનો ઉપદેશ આપ્યો, એ આ ઉપદેશ હું સાંભળી અને આજે હું શોક મુક્ત થયો છું. ભગવદ ગીતાનું જ્ઞાન એવું છે કે માણસો ડિપ્રેશન માંથી બહાર નીકળી જાય, સ્ટ્રેસ માંથી બહાર નીકળી જાય, પોતે ડિપ્રેશનમાં ગરકાવ થઈ ગયા હતા જયારે ભગવાન છોડીને જતા રહ્યા ને કલ્પાત કરી રહ્યા હતા યુધિષ્ઠિર મહારાજ પાસે. બરાબર, મારી પાસે બધું હતું, મારી પાસે શક્તિ નથી, ભગવાન જતા રહ્યા મને મૂકીને, હું કેમ રહીશ? બરાબર, ત્યારે એને ભગવદ ગીતાનો જે ઉપદેશ યાદ આવે છે. ભગવદ ગીતાનો ઉપદેશ બહુ મહત્વનો છે. જીવનમાં જયારે પણ મુશ્કેલી આવે ભગવદ ગીતા ખોલો, એમાં જવાબ આપણને મળશે. તો આ જ્ઞાન ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બે પ્રકારનું ભગવાન કે હું તને જ્ઞાન આપું છું. ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલ, અને દિવ્ય ટ્રાન્સિડેન્ટલ. હું એવું જ્ઞાન આપીશ કે જેથી તું ભગવત ધામ પ્રાપ્ત કરીશ. દિવ્ય જ્ઞાન આપીશ, આત્મા પરમાત્માનું જ્ઞાન આપીશ, અને ભગવાન કે હું તને ઇન્દ્રિય ગમ્ય જ્ઞાન પણ આપીશ, પ્રેક્ટિકલ નોલેજ પણ આપીશ. ભગવાન ભગવદ ગીતામાં ત્યાં સુધીના જ્ઞાન આપે છે કે શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ, ક્યારે ના ઉઠવું જોઈએ, કેવો વ્યવહાર. ભગવાન ત્યાં સુધીનું જ્ઞાન આપે છે કે કેવી વાણી હોવી જોઈએ, કેવી બોડી લેંગ્વેજ હોવી જોઈએ આપણી. ભગવદ ગીતાની અંદર બધું છે. ભગવાન એકદમ ડાઉન ટુ અર્થ જઈને બધું સમજાવે. ઇન્દ્રિય ગમ્ય પ્રેક્ટિકલ નોલેજ. બરાબર, શું ભગવાન ત્યાં સુધી કે છે કેવો ખોરાક ખાવાથી રોગ ઉત્પન્ન થાય છે. કે છે ને 17મા અધ્યાયની અંદર ભગવાન આપણા ડોક્ટર પણ બને છે, ભગવાન આપણા ડાયટિશિયન પણ બને છે. બરાબર, તો ભગવાન કે હું તને આવું ઇન્દ્રિય ગમ્ય પણ જ્ઞાન આપવાનું છું કે જે એક વખત તું એ સાંભળી લે, પછી તું ભૂલી જાય, તારે બીજું કઈ જરૂર જ નહીં પડે. એક વખત કોઈ વ્યક્તિ ભગવદ ગીતા જો બરાબર સમજી જાય ને બીજે ક્યાંય રસ જ ના પડે. પછી ટીવી ભૂલાઈ જાય, સિરિયલો ભૂલાઈ જાય, બરાબર, ન્યૂઝની ચેનલો ભૂલાઈ જાય, શેર બજાર ભૂલાઈ જાય, ક્રિકેટ ભૂલાઈ જાય, બધું ભૂલાઈ જાય. એક વખત ભગવદ ગીતા જો જીવનમાં ઉતરી જાય પછી બધું ભૂલાઈ જાય. બરાબર, હવે આટલું બધું સરસ જ્ઞાન છે છતાં આપણને એમ થાય સાલું કેમ બધા ભગવદ ગીતામાં નથી આવતા. આજે 41 જણા છે. વિચાર કરો ગુજરાતની વસ્તી કેટલી, ઓલ ઓવર વર્લ્ડમાં વસતા ગુજરાતીઓ કેટલા. બરાબર, તો અહીંયા તો આ આપણું ઝૂમ ક્રેશ થઈ જવું જોઈએ ને. બરાબર, ઢગલા બંધ માણસો થઈ જાવ, ટીચરોની ઘટ થઈ જવી જોઈએ, દર અડધી કલાકે એક નવો ક્લાસ ચાલુ થવો જોઈએ. બરાબર, પણ અત્યારે આપણે કેટલા 40 જણા બેઠા બેઠા ચર્ચા કરીએ છીએ. આવું શું કામ થાય? વાય? તો ભગવાન પોતે કે છે 7.3 ની અંદર મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે. હજારો મનુષ્યો, સહસ્ત્રો એટલે હજારો મનુષ્યોમાંથી કોઈ કશ્ચિદ યતતિ સિદ્ધયે, સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરશે. સંસાર છોડશે, હિમાલયમાં જશે, જુનાગઢ જશે, ત્યાં જઈને તો કે બેસી જશે ઓ, અથવા તો એક પગે ઉભા રહેશે, અથવા તો આમ હાથ ઊંચો કરીને ઉભા રહેશે, કેટલાય વર્ષો સુધી તપસ્યા કરશે, અથવા કેટલાય પાણી પીને. બરાબર, અથવા તો 4 પગે કેટલાય હાલશે. આવા તમે જોયા હશે સાધુ તપસ્વીઓ. તમે મોરબીની અંદર એક આશ્રમ છે અને બાપુનું નામ છે બકરી બાપુ. બકરી બાપુ છે કેવાય 2 પગ ને 2 હાથે જ આવે, જયારે બહાર નીકળે તો આ જ રીતના, કારણ કે એનું નામ જ બધાએ પાડી દીધું બકરી બાપુ. એની સાધના એવી છે, પ્રસિદ્ધ છે. આવી સાધના માણસો આવી સાધના કરતા હોય છે. હજારો મનુષ્યોમાંથી કોઈ એક આવો વિરલો નીકળશે, સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરશે. અને આ પ્રમાણે યતતામ અપી સિદ્ધાનામ, આવી જે સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરતા હોય હજારો, કશ્ચિન માં વેતી તત્વત, આમાંથી કોઈક એવો વિરલો નીકળશે અને જેને એમ થશે કે ના મારે તો કૃષ્ણને જાણવા છે, આપણને સિદ્ધિમાં ઇન્ટરેસ્ટ નથી, આપણને હિમાલય જવામાં ઇન્ટરેસ્ટ નથી, મને તો કૃષ્ણને જાણવા છે. આવા વિરલા છે નરસિંહ મહેતા, આવા વિરલા હોય એ મીરાબાઈ હોય, શીલ પ્રભુપાદજી હોય. પ્રભુપાદ બરાબર એ ધારે તો વૃંદાવનમાં બેસીને પોતાની શાંતિથી એક જગ્યાએ બેસીને ભક્તિ કરી શકતા હતા. પ્રભુપાદે વેદો, ઉપનિષદો, પુરાણો બધું વાંચેલું કમ્પ્લીટ. તમે એનું ભાગવતમ ભગવદ ગીતા વાંચો તમને ખબર પડે. એના ભાવાર્થમાં પ્રભુપાદજી બધી જગ્યાએથી રેફરન્સ લઈને મૂકે છે, ઇન્સ્ટન્ટ રેફરન્સ આપે છે. જયારે એમના તમે લેક્ચર સાંભળો, કોઈ પ્રશ્ન પૂછે છે, પ્રભુપાદજી તરત વેદોમાંથી લઈને રેફરન્સ આપે. તો આટલું બધું જ્ઞાન મેળવ્યા પછી પ્રભુપાદને એવું ના થયું કે હિમાલયની ગુફામાં જઈને તપ કરવું જોઈએ. પ્રભુપાદને એમ થયું કે ના ના, સાર તો ભક્તિ છે. પણ ક્યારે આ સાર ગ્રહણ થઈ શકે? તો કે 4થા અધ્યાયના 3જા શ્લોકમાં કીધું ભક્તો અસીમે સખા છે. કોઈ ભક્ત માને તો, કોઈ ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરે તો કોઈ ભગવાનને સખા. ત્યાં સુધી જ્ઞાન પ્રગટ ના. મેં તમને ના કીધું કે સમાજમાં એવા કેટલાય સંપ્રદાયો અત્યારે હાટડીઓ દુકાનો ખોલીને બેઠા છે કે ભગવદ ગીતા રાખી છે, બરાબર છે, ભગવદ ગીતા વાંચે છે, પણ પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ નથી. અચ્છા, તો કૃષ્ણ કોણ? કૃષ્ણ ઐતિહાસિક પુરુષ છે.
અચ્છા પરમાત્મા કોણ? તો કે પરમાત્મા બીજું કોઈ છે. અચ્છા તો ભગવાન કે છે ને ભગવદ ગીતામાં ઈશ્વર સર્વભૂતાનામ અર્જુન, બરાબર, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, કે ઈશ્વર તરીકે હું બધાના હૃદયમાં હું બેઠો છું. તો એ શું કે છે? તો કે એ ખબર નથી. અચ્છા બ્રહ્માજી કે છે ને બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, ઈશ્વર તો પરમ કૃષ્ણ છે. વેદ વ્યાસજી લખે છે ને ભાગવતમાં એ છે તાંચકલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં, કે ભગવાન તો કૃષ્ણ છે. અચ્છા અમે ભાગવતમ નથી માનતા. કા? તો કે ભાગવતમ તો મિથ છે, એ તો બધી હવામાં વાતો છે, મૂર્ખાઓ છે, મૂર્ખાઓ છે. જે ભાગવત તમને નકારે છે એનો કોઈ દિવસ ઉદ્ધાર નથી થવાનો. કારણ કે સ્વયં સુખદેવજી દ્વારા બોલાયેલું વેદ વ્યાસજીએ ભાગવતમ બીજા કોઈને ના આપ્યું, વેદો આપી દીધા. વેદો આપી દીધા અલગ અલગ ઋષિઓને. ભાગવતમ વાંચજો, વેદો અલગ અલગ ઋષિઓને આપી દીધા, આ તમે ભણાવો. ઉપનિષદો આપી દીધા, પુરાણો આપી દીધા, બીજા બધા પુરાણ આપી દીધા બધા ઋષિ મુનિઓને. પણ ભાગવતમ કોને આપવું? કૃષ્ણને પ્રાર્થના કરે છે તો પણ ભાગવતમ કોને આપવું? ભાગવતમ માટે કોઈ ઉચ્ચ કોટીનો ભક્ત મને આપો, એવો મને મારો દીકરો આપો કે જેને હું ભાગવતમ તો હું એને આપીશ. સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વની વસ્તુ આપણે કોને આપીએ? આપણા ઘરમાં આપણા દીકરાને આપીએ ને. સૌથી વાલું હોય એને આપીએ ને. જેના ઉપર સૌથી વધારે વિશ્વાસ હોય એને આપીએ ને. ત્યારે વેદ વ્યાસજી સુખદેવજીને આપે છે ભાગવતમ. અને ત્યારે સુખદેવજી ભાગવતમ આપે છે આપણને. અને ભાગવતમના પહેલા સ્કંદની અંદર વાંચો તો કે છે કે આ વેદોનું પાકેલું ફળ છે. અને આ મૂર્ખાઓ એમ કે ના ના ભાગવતમ તો અમે માનતા નથી. એક ફોરેનમાં આઈ થિંક દુબઈમાં કે એમાં એક અહીંયા ગુજરાતનો એક સંપ્રદાય છે, એનો બહુ મોટો મેળાવડો હતો અને બધાને બોલાવ્યા હતા. તો મંચ ઉપરથી જે તે વ્યક્તિ મંચ ઉપરથી જાહેરાત કરે છે. શું જાહેરાત કરે? બરાબર, કે જે લોકોને ભાગવતમમાં રસ હોય અથવા જે લોકો ભાગવતમને માનતા હોય એને અહીંયા અમારે ત્યાં આવવાની જરૂર નથી. એકદમ ખુલ્લા મંચ ઉપરથી કે જે લોકો ભાગવતમને સાચું માનતા હોય ને એને અહીંયા બેસવાની જરૂર નથી, એના માટે આ જ્ઞાન નથી અમારું. મૂર્ખ લોકો છે. અને છતાં માણસોના ટોળે ટોળા જાય છે, ટોળે ટોળા જાય છે. કારણ કે કોઈ ભગવદ ગીતા જે પાયો છે ને એ સમજતું નથી. પ્રોબ્લેમ ત્યાં છે. બરાબર. એટલે આવા બધા મૂર્ખાઓની દુકાનો ચાલે છે. શિલ પ્રભુપાદજી બહુ ક્લિયર કહેતા, પ્રભુપાદજી કે જો કોઈ મારી ભગવદ ગીતા બરાબર સમજી લે ને તો બાકીના બધાની છે ને દુકાનો બંધ થઈ જાય. આ બધા હાટડી ખોલીને બેઠા છે ને, ઓલા ભગવાન, આ ભગવાન, ઓલા બાબા તે બાબા, આ પૂજા ઓલી સાધના, આ તપ ને બધું પ્રભુપાદ કે હું બંધ કરાવી દઉં. ખાલી મારે ભગવદ ગીતા કોઈ વાંચે ને બધી દુકાનો બંધ થઈ જાય. બરાબર. તો ભગવાન બહુ ક્લિયર કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક. જો જીવન જીવવા માટે માણસો જીવે છે, તમારી આજુબાજુમાં લાખો કરોડો માણસો જીવે છે, પૈસા કમાય છે, બરાબર, અને એને એવું લાગે છે કે પોતે મજા કરે છે, બરાબર. પણ જીવનની અંદર એના નજીક જઈને જોવો તમને ખબર પડે ને. આપણે મુકેશ અંબાણી, બરાબર, આપણને એમ લાગે બહુ સુખી છે અને એમના દીકરા તો કેટલા આનંદ કરતા હશે. પણ એ તો અનંત અંબાણીને પૂછો તો ખબર પડે કે માન એટલું વજન ઉતર્યું, બરાબર, ને પાછું એટલું વેટ ગેઇન થઈ ગયું. એ તો એને પૂછો તો રોજ ટેન્શન હોય બિચારાને. હોય કે નહીં? કોઈ પણ ને હોય ને. આપણે એની જગ્યા હોય આપણને ટેન્શન હોય. આટલા બધા ધનાઢ્ય વ્યક્તિ અને તમે જુઓ કે ઓવરવેટ બોડી, હવે એને દુઃખ છે. આ તો એક દેખીતું છે કે આપણે, બરાબર, બાકી એવા બધાને દુઃખ છે જે દેખાતા નથી. બહારથી તો સરસ મજાનું આમ આપણે પૂછે કેમ છો, મજામાં હો એકદમ. ખરેખર આ દુનિયામાં કોઈ મજામાં જ નથી. કારણ કે તમે ખોટું બોલો છો. શું કામ મજામાં કોઈ નથી? કારણ કે ભગવદ ગીતાની અંદર ભગવાને જયારે આ ભૌતિક સૃષ્ટિનું નિર્માણ કર્યું એના ઉપર લેબલ મારેલું છે. શું લેબલ મારેલું છે? દુઃખાલય. દુઃખાલયમ. દુઃખાલયમ. હવે જ્યાં ઔષધાલય લખ્યું હોય ને ઔષધાલય, તો ત્યાં ઔષધ મળે. ભોજનાલય લખ્યું હોય તો ત્યાં ભોજન જ મળે. અને અહીંયા ભગવાન સ્વયં સૃષ્ટિના સર્જન કરતા એને લેબલ માર્યું દુઃખાલય. દુઃખાલય. આપણને એમ થાય કે એવું કેમ કર્યું હોય છે? એક તો બનાવ્યું અને પાછું ઉપર દુઃખાલય. કારણ કે આપણે એના અંશ છીએ. અને અંશથી દૂર જાય ને એ સુખી ના રહે. ભગવાનને ખબર પડે, આપણને ખબર નથી પડતી. આપણે બાળકો છીએ, બરાબર, આપણને ખબર ના પડે. આપણે તો જીદ કરી દૂર જાવું, દૂર જાવ. મમ્મી પપ્પા ભેગું બાળક નાનું રહેતું, ના ના પપ્પા ગાર્ડનમાં જાવ, પપ્પા ગાર્ડનમાં જાવ, પપ્પા ગાર્ડનમાં જાવ, પપ્પા શિમલા જાવું, શિમલા જાવું, શિમલા મૂકી આવે. શિમલા આ રોકાતું 5 મહિના રોકા. પછી ખબર ના પપ્પા એ તો બહુ ઠંડી પડે છે, આ મજા નથી. શરૂઆતમાં 2 દી બહુ મજા આવી, મોટા મોટા પહાડો ના અંતે. પછી ખબર પડી કે અહીંયા તો બહુ તકલીફ છે, સરળ નથી. દૂરથી ડુંગર રળિયામણા હોય, પછી ખબર પડે તકલીફ પડે. એમ અહીંયા કોઈ ખરેખર દુઃખી, અહીંયા કોઈ સુખી નથી. દુઃખાલયમ અશાશ્વતમ. મેરેથોન દોડનો ફોટો છે તમારી સામે. દોડવા માટે તો ઘણા બધા દોડતા, આખું શહેર દોડતું હોય, બરાબર, પણ એમાં ખરેખર મેડલ લેવા માટે કોણ દોડતું હોય?
જે વર્ષોથી પ્રેક્ટિસ કરતું હોય, બરાબર, તો ભગવાન સમજાવી રહ્યા છે કે ભગવાનને કોણ પ્રિય છે અને ખરેખર શું કામ ભક્તિ છે રેરેસ્ટ છે. ભક્તિ બધા માટે નથી. તમે માગો ધન, તમને કૃષ્ણ આપવા તૈયાર છે. ભગવાન કહે છે 4 પ્રકારના પુણ્યશાળી જીવ મારા શરણે આવે. આજે કહે છે તમે ધન માગો, તમે સુંદરી માગો, તમે સારો પતિ માગો, સારી પત્ની માગો. ભગવાન માયાદેવીને કહે છે આપી દો, એ કે જે જોઈએ આપી દો, બરાબર. પણ જયારે કોઈ એમ કે ને કે ના ના મારે તો તમે જોઈએ, મારે તો ભક્તિ જોઈએ, ભગવાન કે આની 2 વાર પરીક્ષા લેજો. પેલા આ ભાઈ કે તો છે ભક્તિ જોઈએ છે, પણ એમાં એની નિષ્ઠા છે કે નહીં, બરાબર. એટલે જયારે કોઈ વ્યક્તિ ભક્તિમાં આવે છે, જયારે કોઈ કૃષ્ણના શરણમાં જાય છે, તો સમજવું કે થોડીક પરીક્ષા તો માયાદેવી લે, બરાબર ને. શોભના માતાજી થોડી પરીક્ષા તો લે. જય શ્રી માતાજી. ચિંતા નહીં કરવાની, કારણ કે કૃષ્ણના શરણે જાવ છો તો માયાદેવી જે છે એને પોતાના ગ્રાહક ઓછા નથી થવા દેવા. બિલકુલ એને રસ નથી, કારણ કે એની સેવા છે, માયાદેવીની સેવા છે, બરાબર. આપણને બધાને માયામાં નાખવા કૃષ્ણએ આપેલી સેવા છે અને એકદમ પરફેક્ટલી સેવા નિભાવી રહ્યા છે. કોઈ પણ છટકવું ન જોઈએ. કોઈ છટકે તરત નવું રમકડું આપી દે. કૃષ્ણની નજીક કોઈ ગયા ભક્તિ કરવા માટે, નવી ગાડી, નવો બંગલો, અથવા કોઈ એવું પાત્ર જીવનમાં આવી જાય, ગૂંચવાઈ જાય એમાં. કૃષ્ણ ક્યાં હતા ભૂલાઈ જાય તરત જ, કારણ કે માયાદેવનું કામ છે અને એ બખૂબી નિભાવી રહ્યા છે. અને એમાંથી બચવું હોય તો દેવીએ સામગુણમયી મમ માયા દુરતયા. પછી રસ્તો શું? મમ માયા દુરતયા તો ખબર છે. કૃષ્ણ રસ્તો શું? મામેવ યે પ્રપદ્યન્તે. મને તો શરણે આવો, કોઈ માયા મેતામ તરંતિ. કૃષ્ણ કે છે આવી જાવ ને મારા શરણે, ચિંતા કરવાની જરૂર નથી, માયા બિલકુલ હેરાન નહીં કરે. હવે 8 તત્વોના નામ જણાવું અથવા ઝૂમ ચેટ બોક્સમાં મૂકી દો. ચલો હવે અહીંથી ભગવાન છે એની શક્તિની વાત કરવાના છે. ભગવાનની જે શક્તિ, કઈ કઈ શક્તિઓ છે એની વાત કરે છે. તો પેલી પંચમહાભૂત, તમને બધાને ખબર હશે, પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ, આને પંચમહાભૂત કહેવાય. આ જગતની અંદર તમે જે કઈ વસ્તુ જોઈ રહ્યા છો, અને તમે સ્વયં પોતે અને હું પોતે પંચમહાભૂતમાંથી આપણું શરીર બનેલું છે. જે કઈ વસ્તુ જોવો છો, પછી એ કોમ્પ્યુટર હોય, લેપટોપ હોય, ફર્નિચર હોય, બીજા પક્ષી, પશુ, પ્રાણી, બધું શેમાંથી બને? પંચમહાભૂતમાંથી. અને બીજું એક તત્વ છે મન, બુદ્ધિ ને અહંકાર. આ 8 અલગ અલગ ભગવાનની શક્તિ છે. અને આના દ્વારા જયારે આપણો જન્મ થાય તો આપણને 2 પ્રકારના શરીર પ્રાપ્ત થાય છે. એક છે જળ શરીર, જે પંચમહાભૂતમાંથી બનતું હોય, અને એક આપણું સૂક્ષ્મ શરીર, જે મન, બુદ્ધિ ને અહંકાર. એકને હાર્ડવેર કહેવાય, એકને સોફ્ટવેર કહેવાય છે. જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે યમદૂતો જયારે આપણી સામે ઉપસ્થિત થાય છે, બરાબર, તો આ શરીરમાંથી 2 વસ્તુ ખેંચીને લઈ જાય છે. એક તો આત્મા અને બીજું આપણું સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર મન, બુદ્ધિ, અહંકારમાં આ જન્મમાં કરેલા કર્મો, આ જન્મના સારા કર્મો, ખરાબ કર્મો અને મૃત્યુ સમયની ઈચ્છા અંકિત થયેલી હોય છે. અને એ ઈચ્છા ની સાથે આત્મા પ્રવાસ કરી રહ્યો છે. એટલા માટે આત્માને બીજું શરીર ગ્રહણ કરવું પડે છે, બરાબર. દેહાંતરની પ્રક્રિયાના કારણે થાય છે. તો ભગવાન કે આ મારી શક્તિ છે, પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર. અને ભગવાન એમ કે છે કે આ નિકૃષ્ટ છે. આગળના શ્લોકમાં શું કે આ નીચી પ્રકારની એક શક્તિ છે. ભગવાન કે મારી ચડિયાતી એક શક્તિ છે. ચડિયાતી શક્તિ કોણ છે? તો કે જીવ. આ પંચમહાભૂતના બનેલા શરીરની અંદર એકાની અંદર બેઠો છે જીવ, આત્મા. ભગવાન એને એમ કે છે કે એ મારી ચડિયાતી શક્તિ. જો આપણને ભગવાન એમ કે છે કે મારી ચડિયાતી શક્તિ છે, મારી શ્રેષ્ઠ શક્તિમાં જીવ છે, પંચમહાભૂત નહીં. આજુબાજુમાં તમે જે કઈ જોઈ રહ્યા છો એ નહીં. સોનું, હીરા, મોતી, માણેક. ભગવાન એમ નથી કહેતા કે નહીં, હીરો મારી શ્રેષ્ઠ શક્તિ છે, કોહિનૂર હીરો મારી શ્રેષ્ઠ શક્તિ. કૃષ્ણ એવું નથી કહેતા. કૃષ્ણ એવું નથી કહેતા કે સ્વિટ્ઝરલેન્ડ મારી શ્રેષ્ઠ શક્તિ, ભૌતિક જગત મારી શ્રેષ્ઠ શક્તિ. નહીં નહીં, ભગવાન કે નહીં, જીવ મારી શ્રેષ્ઠ. કારણ કે ભગવાન કે છે જીવ મને બહુ વાલા છે, મારા દીકરાઓ છે, મારા બાળકો છે, મને બહુ પ્રિય છે, ને મારી શ્રેષ્ઠ શક્તિ છે. આપણે કૃષ્ણને નજીક જ જવા તૈયાર નથી. કૃષ્ણ આપણને એમ કે છે કે આપણે એની શ્રેષ્ઠ શક્તિ છે. અને આ શ્રેષ્ઠ જે શક્તિ છે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે છે. આપણે સંઘર્ષ કરીએ છીએ ને, બરાબર. સિમેન્ટ વાપરીએ, ઈટો વાપરીએ, ઘર બનાવીએ, પાણી, આ તે સતત જન્મથી સંઘર્ષ કરી રહ્યા છીએ. એનો શ્વાસ લઈએ એ પણ શું છે? સંઘર્ષ જ છે ને. શ્વાસમાં શું લઈએ? વાયુ. વાયુ કેમાંથી આવે? પંચમહાભૂતમાંથી. તો એ પણ ભગવાનની જ એક શક્તિ છે. સંઘર્ષ કરી રહી છે અને એના સંસાધનોનો ઉપયોગ કરી રહ્યા છીએ. ભગવાન કહે છે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ
આ બંને શક્તિઓમાં રહે છે. પછી એ દેવો હોય તો ભલે, યક્ષો હોય, ગંધર્વો હોય, 84 લાખ યોનિઓ હોય, કોઈ પણ હોય, ભગવાન કે આ બે જ મારી શક્તિ, બરાબર, એની અંદર બધું આવી ગયું, બરાબર, પરાશક્તિ અને અપરાશક્તિ, આની અંદર બધું આવી જાય છે, બરાબર. ભગવાન ક્યાં સુધી કહે છે કે ભૌતિક હોય કે આધ્યાત્મિક હોય, બધું આની અંદર આવે. અને કૃષ્ણ એમ કે છે અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલય સ્પતા. આપણને એમ થાય કે ઉત્પત્તિ કરતા, સર્જન કરતા બ્રહ્મા, પણ બ્રહ્માના પણ સર્જન કરતા છે ને એ કૃષ્ણ છે. એટલે ભગવાન કે છે કે સર્વની ઉત્પત્તિનું કારણ તો હું છું. બ્રહ્માને હું બનાવું ત્યારે ભૌતિક જગત ચાલે છે, બરાબર. અને સર્વનો વિનાશ રૂપ પણ બને છે. આપણને એમ થાય કે વિનાશ છે, વિનાશના દેવતા છે મહાદેવ છે, બરાબર. ભગવાન કે વિનાશ કરવાની શક્તિ હું જ એમને આપી રહ્યો છું, બરાબર. વિનાશ કરતા મને જ, બરાબર. અને હવે પછીનો આ જે શ્લોક છે 7.7, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, ખૂબ જ મહત્વનો શ્લોક છે. અને ભગવાન આયા છડે ચોક બોલી રહ્યા છે. ઘણા બધાને આ શ્લોક વાંચીને થોડોક પેટમાં દુખાવો પણ થાય, અમુક સંપ્રદાયના સંતો મહંતોને થોડીક તકલીફ પણ પડે. અને આ શ્લોકને મારી મચોડીને સમજાવવાની પણ એને કોશિશ કરવી પડે છે, કારણ કે સાચું નથી સમજાવી શકાતું. સાચું સમજાવાય તો દુકાનો બંધ થાય એમ છે આની અંદર. આ શ્લોકની અંદર જો એક્ઝેક્ટલી વર્ડ ટુ વર્ડ પ્રભુપાદ સમજાવે એમ જો કોઈ સમજાવે તો બધી દુકાનો બંધ થાય એમ છે, બરાબર. એટલે આ શ્લોક આપણે બધાએ સમજવું બહુ જરૂરી છે કે આમાં કે છે મત પરતરમ ન અન્યત. પરતરમ એટલે શ્રેષ્ઠ, ન અન્યત એટલે કે કોઈ નથી. ભગવાન કહે છે કે મારાથી પરતરમ ન અન્યત કિંચિત અર્થી ધનંજય. મત પરમ ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. કોઈ નથી મારાથી શ્રેષ્ઠ એવું કોઈ છે? ભગવાન કે ના. મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા એવ. બધું મારા કારણે જ. જેમ જે દોરામાં પરોવાયેલા મોતી, દોરો ના દેખાય ને આપણને, આપણે ગળામાં માળા પહેરેલી હોય, દોરો ના દેખાય, બરાબર, પણ દોરા વગર માળાનું અસ્તિત્વ નથી. માળા એ શેપમાં ના રહે. એમ ભગવાન કે છે તમે જે કઈ જોઈ રહ્યા છો ને મારા છે. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં. નથી શિવજી, નથી બ્રહ્માજી, નથી દેવી દેવતાઓ, નથી કુળદેવી, નથી કોઈ પણ જીવ, કોઈ પણ નથી. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ નથી. બધાનું ઉત્પત્તિ કરતા હું છું, બરાબર. જયારે આવું છડે ચોક વ્યાસાસન ઉપરથી બોલવામાં આવે તો ઘણા બધા રીસાઈ જાય. એટલે તમે જો મોટા ભાગના ભાગવતમ કથા કરે 7 દિવસની, 10 દિવસની, લાખો રૂપિયા આપણે એમને આપીએ કે આપણા પિતરોનો ઉદ્ધાર કરવા માટે આપણે ઘણી વખત કથા કરાવતા હોઈએ છીએ, કરાવતા હોય ભાગવતમ મોસ્ટલી એના માટે કરાવતા હોય. પણ વ્યાસાસન ઉપર બેસીને પણ જયારે ભાગવતમ ની અંદર પણ સુખદેવજી સેમ જ લખી રહ્યા છે. જે ભગવાન કે છે એ ઉપદેશ ક્યાં બોલી રહે, પણ આવું છડે ચોક કોઈ બોલતા નથી, કારણ કે તો દુકાનો બંધ થઈ જાય. સામે અલગ અલગ સંપ્રદાય, અલગ અલગ ધર્મના માણસો બેઠા હોય અને એમ કે કૃષ્ણથી શ્રેષ્ઠ એવું કોઈ નથી. હવે ખાલી કૃષ્ણ જ અહીંયા કે છે એવું નથી. તમે પદ્મપુરાણ વાંચો તો પદ્મપુરાણ ની અંદર શિવજી પોતે લખે છે. શિવજી અને માતા પાર્વતીનો સંવાદ આવે છે. શિવજી પોતે કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. કૃષ્ણ, વિષ્ણુ, નારાયણ ની આરાધના શ્રેષ્ઠ છે, બરાબર. રામચરિત માનસ વાંચો, પેલો બાલકાંડ વાંચો. રામચરિત માનસ ની અંદર માતા પાર્વતી શિવજી નો સંવાદ આવે છે. શિવજી પોતે માતા પાર્વતીને કહે છે. માતા પાર્વતી આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ એ જ રામચંદ્રજી છે જેને તમે પ્રેમ કરો છો. તો કે હા, એ મારા સ્વામી છે, હું એમનો ભક્ત છું અને મારા સ્વામી છે. આ જ માયાના નિયંત્રક તો આ છે, લખે છે. તમે બરાબર રામાયણ વાંચો, વાલ્મીકી કૃત રામાયણ વાંચો અથવા રામચરિત માનસમાં બાલકાંડમાં વાંચો, બહુ ક્લિયરલી શિવજી પોતે ત્યાં લખી રહ્યા છે. શિવજી માતા પાર્વતીનો સંવાદ છે. બ્રહ્મ વૈવર્ત પુરાણ વાંચો, રાધા કૃષ્ણની બધી વાતો છે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં. ત્યાં પણ સંવાદ માતા પાર્વતીજી અને શિવજી વચ્ચેનો સંવાદ છે, બરાબર. એવી રીતના તમે વાંચો તો ઇન્દ્ર, બરાબર, ઇન્દ્ર શું કે છે તો કે ભગવાન છે કૃષ્ણ છે. શિવજી એમ કે છે કે ભગવાન કૃષ્ણ છે. બ્રહ્મ સંહિતા વાંચો તો બ્રહ્માજી એમ કે છે ને પેલા શ્લોકમાં, ઈશ્વર પરમ કૃષ્ણ, ઈશ્વર તો પરમ કૃષ્ણ છે. વેદ વ્યાસજી ભાગવતમાં કે છે, બરાબર, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બધા જ એમ કે છે, બરાબર. ઈસુ ખ્રિસ્ત આવ્યા, એમને એમ કીધું ભગવાન તો ઉપર છે, હું તો એમનો દૂત છું, મેસેજ આપવા માટે આવ્યો છું, ઈસુ ક્રાઇસ્ટ, બરાબર. પછી મોહમ્મદ પયગંબર આવ્યા ઇસ્લામ ધર્મનો પ્રચાર કરવા માટે, તો એમને કીધું ભાઈ અલ્લાહ ઉપર છે, હું તો દૂત છું, મેસેન્જર, હું મેસેજ આપવા માટે આવ્યો છું, હું દૂત છું, ભગવાન ઉપર છે. બધા એમ કીધું ભગવાન ઉપર છે, ભગવાન ત્યાં છે, ભગવાન વાં છે, અમે ભગવાન નથી, બરાબર. અને કૃષ્ણએ ભગવદ ગીતામાં આવીને કહી દીધું હા, એ ભગવાન તો હું છું, જે તમે એમ કહો છો કે ઉપર છે એ જ હું છું.
એ જ ક્રાઇસ્ટ હું છું, બરાબર, એ જ તમે અલ્લાહ કહેતા હોય તો એ હું જ છું, અને એ જ કૃષ્ણ એ હું જ છું. મારામાં ને એમાં કોઈ તફાવત નથી. અલ્ટિમેટલી હું જ છું, પરમ તત્વ એક જ છે, એનું નામ છે કૃષ્ણ. બરાબર. જયારે આવું કહીએ તો ઘણાને તકલીફ પડે. હવે અહીંયા કઈ ભગવાનને કઈ માર્કેટિંગ કરવાનું છે તો મારે કઈ માર્કેટિંગ કરવાનું છે? કૃષ્ણના એ માર્કેટિંગ કરવા થોડા આવ્યા છે. કૃષ્ણ આપણને બહુ પ્રેમ કરે છે, કારણ કે આપણે બધા ભક્તિ કરી રહ્યા છીએ અને આપણે ભક્તિમાં પાપા પગલી કરવા જઈ રહ્યા છીએ. તો આપણને ખબર પડવી જોઈએ ને કે ખરેખર ભગવાન કોણ છે. તમે કોઈક પાર્ટીમાંથી ચૂંટણી લડવા માંગતા હોય ઇલેક્શનમાં, તો તમને એ તો ખબર પડવી જોઈએ કે લીડર કોણ છે, રાહુલ ગાંધી છે કે નરેન્દ્ર મોદી છે. પછી આપણે આગળ વિચારવાનું થાય કે આમાં પડાય કે ના પડે. બરાબર. સેમ આપણને ખબર તો હોવી જોઈએ ને કે ઉપર કોણ છે. તો અહીંયા આપણને 7.7 ભગવાન બહુ ક્લિયરલી કહે છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. અને ભગવાન હવે જયારે ભગવાને કહી જ દીધું છે પૂર્ણ પુરુષોત્તમ એ છે, ભગવાન એ જ છે, તો ભગવાન પછી એમ કે છે કે હા, મેં તને કીધું હતું ને કે કઈ રીતના તું મને યાદ કરીશ, એની પદ્ધતિ આપીશ. હા ભગવાન, આપો ને પદ્ધતિ. તો કે ચાલ હું તને પદ્ધતિ આપું. તો જયારે તું પાણી પીવે ને તો પાણીમાં રહેલો સ્વાદ હું છું, ભગવાન કહે છે. જયારે જો મંદિરમાં તો સાક્ષાત સામે હોય શ્રી વિગ્રહ, એટલે આપણને યાદ આવી જાય, હા હા કૃષ્ણ છે. મંદિરમાં બહાર નીકળીએ પછી ભગવાન ભૂલાઈ જાય. ભગવાન કહે છે પાણીમાં રહેલો સ્વાદ એ મારી શક્તિ છે. સૂર્ય ચંદ્રનો પ્રકાશ હું છું. સૂર્ય અને ચંદ્ર અનંત વર્ષોથી પ્રકાશિત છે, એનો પ્રકાશનો સોર્સ તો હું છું. ઘણા બધા એમ કે વેદોમાં ક્યાં કૃષ્ણનો ઉલ્લેખ છે? ગોપાલ તાપની ઉપનિષદમાં નામ જોગ છે, યજુર્વેદમાં છે, પણ ઘણા બધા વેદાંતિઓ હોય ને એમ કે ના ના, વેદોમાં કઈ કૃષ્ણનું નામ ક્યાંય આવતું નથી. બરાબર. તો ભગવાન એમ કે છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર એ હું છું. હવે એક પણ વેદ મંત્ર એવો બતાવો જે ઓમ થી શરૂઆત ન થતો. બધા જ મંત્રો વેદના છે, ઓમ થી શરૂઆત થાય. તો કૃષ્ણ કે શરૂઆતમાં તો તમે મને યાદ કરો છો, એ ઓમ એટલે બીજું કઈ નહીં, એ હું જ છું. મારું શબ્દ સ્વરૂપ છે. આકાશની અંદર હું શબ્દ છું. આકાશની અંદર અત્યારે જે વાઇબ્રેશન થાય, જે કઈ તરંગો, મારો અવાજ તમારી પાસે પહોંચે, તમારો અવાજ મારી પાસે આવે, હું તમને જોઈ શકું, એ જે કઈ ફાઈબર ઓપ્ટિક જે કઈ કેબલ નાખેલો છે તમારી મારી વચ્ચે, અને એની અંદર જે તરંગો નો પ્રવાહ જે છે, એ આકાશ તત્વમાં શબ્દ નામનો જે ગુણ છે એના કારણે. કારણ કે તમે કઈ બોલો છો, આજુબાજુ વાળા કઈ સાંભળી શકે છે. શું કામ સાંભળે છે? તમે બોલો ને એટલે એક પ્રકારના વાઇબ્રેશન ઉત્પન્ન થાય. આ તો ખ્યાલ છે ને, વાઇબ્રેશન ઉત્પન્ન થાય. અને કાનની અંદર એક પ્રકારનો પડદો હોય, કાનનો પડદો, અને પડદો છે વાઇબ્રેટ કરે. પડદો વાઇબ્રેટ કરે ને એટલે તમને શબ્દ સંભળાય. નહીતર જો પડદો તૂટી ગયો હોય તો શબ્દ ના સંભળાય. ઘણા બધાને પડદામાં પ્રોબ્લેમ થઈ જાય તો શબ્દ ના સંભળાય. તો ભગવાન કહે છે આકાશની અંદર જે શબ્દ શક્તિ છે હું છું. મનુષ્યોની અંદર સામર્થ્ય હું છું. ઘણી વખત આપણને અભિમાન આવી જાય, હું બહુ સમર્થ છું, શક્તિશાળી છું, બળવાન છું. ભગવાન કે બેટા એ મારા કારણે છે. બરાબર. તો અલગ અલગ ભગવાનની શક્તિ છે. તમે 8 થી લઈને 11 શ્લોકો વાંચો તો તમને ખબર પડશે. બરાબર. સુગંધ, પૃથ્વીની સુગંધ, જયારે વરસાદ અત્યારે પડી રહ્યો છે ગુજરાતમાં, તો અમારા સૌરાષ્ટ્રની અંદર અત્યારે રોજ ચોમાસા જેવું વાતાવરણ છે. રોજે બોર પછી વરસાદ આવી રહ્યો, જાણે એવું લાગે કે ઉનાળો છે ભૂલી જ ગયા છે ઇન્દ્રજી. બરાબર. અને આવું ક્યારે થાય ખબર છે? જયારે ઋતુઓની અનિયમિતતા થાય. તો ભાગવતમ વાંચો ને તો ભાગવતમમાં લખે છે, યુધિષ્ઠિર મહારાજ લખે છે, યુધિષ્ઠિર મહારાજ બોલે છે અને કહે છે કે જયારે ભગવાન આ ધરાતલ ઉપરથી જાય ને ત્યારે બધી ઋતુઓ અનિયમિત થઈ જાય. તો આપણા પણ હૃદયમાંથી ભગવાન અત્યારે જતા રહ્યા છે ને, આપણા હૃદયમાં ભગવાન બિરાજમાન નથી, ભગવાન જતા રહ્યા હૃદયમાંથી. તો એટલે આ બધી ઋતુઓ અનિયમિત થઈ ગઈ. બધું પોલ્યુશન, અલગ અલગ બીમારીઓ લખે છે ભાગવતમ ની અંદર, બધું છે. અત્યારનું પણ બધું લખે છે. બરાબર. કે આવું શું કામ થઈ રહ્યું છે? આ બધો પાક નાશ પામી રહ્યો છે. બરાબર. તો આવું થાય. પૃથ્વીની સુગંધ ભગવાન કે મારા કારણે છે. અગ્નિની ગરમી મારા કારણે. બધા જીવે છે, જીવન મારા કારણે છે. તપસ્વીઓનું તપસ છે. ઘણા બધાને તપનું ઘમંડ હોય, હું બહુ મોટો તપસ્વી છું, પણ બેટા એ મારા કારણે છે. કૃષ્ણ કહે છે બુદ્ધિશાળીઓની બુદ્ધિ હું છું. ભગવાન કહે છે કે સારા સારા બુદ્ધિશાળીઓ હોય ને એની બુદ્ધિ તો હું છું. હિરણ્યકશિપુ, રાવણ ને બધાને એમ તો બહુ બુદ્ધિમાન છે, એમ છેતરી જઈશ. બ્રહ્માજીને પ્રસન્ન કરે, બ્રહ્માજીને એમ કે અમર થવાનું વરદાન આપો. અમર, બ્રહ્માજી કે બેટા અમર તો હું એ નથી, મારું પણ એક લિમિટેડ પીરિયડ છે, પછી મારે આ ગાદી છોડવી પડે એમ છે. બરાબર. તો બીજું કંઈક માગો. બરાબર. તો કે એક કામ કરો, મોટું લિસ્ટ રજૂ કર્યું. કોને? હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ છે ને એ બહુ બુદ્ધિશાળી હતો. એને એકચ્યુઅલી રામાયણ છે ને, આમ તો હિરણ્યકશિપુ છે આમ જોવો તો સતયુગમાં આવી ગયા. બરાબર. અને એના પછી ત્રેતા આવે. બરાબર. રાવણ પછી આવ્યો, પણ એની પેલા પણ ત્રેતા એક આવેલો હશે ને, મતલબ વારંવાર ત્રેતા યુગ આવે છે, વારંવાર રાવણ આવે છે. તો હિરણ્યકશિપુને ખબર હતી કે ના ના, પેલા રાવણ આવ્યો તો ને એને ભૂલ કરી હતી. શું ભૂલ કરી હતી રાવણે ખબર છે તમને? માગવામાં, વરદાન માગવામાં.
બ્રહ્માજી પાસે? કોઈને ખ્યાલ છે? પ્રાણીઓ શું મારી શકશે નહીં. હા, બરાબર. માનવી નહીં મારી માનવીનું નામ જ નહીં બોલેલું કે મનુષ્ય. હા નીતુજી બરાબર છે, એક્ઝેક્ટલી. રાવણ ને બહુ ઘમંડ હતો કે આ માણસો, કે આ તો માખી મચ્છર કેવાય મારી સામે, આનું આ મારું કઈ ના બગાડી શકે. પ્રાણીઓ મારું શું બગાડે? આના સિવાયનું બધું આખું લિસ્ટમાં હતું. દેવતાઓ, યક્ષો, ગંધર્વો, કે આ કોઈ મને મારી ના શકવા દે. બ્રહ્માજી કે તથાસ્તુ. રામ અવતાર તરીકે ભગવાન માણસ બનીને આવ્યા, વાંદરાઓ આવ્યા, બધા પશુ બનીને વધ કરી નાખ્યો. આ ખબર હતી કોને? હિરણ્યકશિપુને. ચાલુ આપણે રિસ્ક નથી લેવાનો. રાવણે રિસ્ક લીધું તો આપણે જોખમ બિલકુલ નહીં. મોટું લિસ્ટ બનાવીને રેડી જ રાખ્યું હતું. બધાને કવર કરી લીધા હતા. 84 લાખ યોનિનું લિસ્ટ આપી દીધું હતું. જળચરનું, વનસ્પતિનું, પ્રાણીનું. ઘરની અંદર નહીં, બહાર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં, 84 લાખ યોનિમાંથી નહીં, 12 મહિનામાંથી નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં. આપણે બધું કવર કરી લીધું કે બહુ બુદ્ધિશાળી, રાવણ કરતા હું બુદ્ધિશાળી. આપણે કવર કરી લીધું, આપણે અમર થઈ ગયા. કે બ્રહ્માજી કે તથાસ્તુ. ભગવાન કે બેટા બુદ્ધિશાળીમાં હું તારો બાપ છું. ભગવાન નરસિંહદેવ બનીને આવે. થોડીક વાર તો બ્રહ્માજી લેપટોપ ખોલીને બેસી જાય કે આ 84 યોનિમાં આપણે આવું કઈ બનાવ્યું નથી. આ સર્જન કયું? ઉપર સિંહ છે, નીચે મનુષ્ય છે, આખો ડેટા જોયો 84 લાખ. આમાં કઈ નથી. બ્રહ્માજીને સુદ્ધા કે આ કોણ? નરસિંહદેવ પ્રગટ થાય અને એનો જે ક્રોધ છે, ભભૂકે છે, એની આંખો તમે જુઓ એકદમ લાલ, અને એના જે દાંત જુઓ, બરાબર ફાડી નાખે. હિરણ્યકશિપુને એના નખથી ફાડી નાખે. મારા ભક્તને હેરાન કરે તું, નાના બાળકને હેરાન કરે તું. બિલકુલ ના ચલાવું. મને કોઈ પણ કહી દે, મને 100 ગાળો દઈ દે તો હું શિશુપાલને માફ કરી દઉં. દુર્યોધન મારો વારંવાર અનાદર કરે, હું માફ કરી દઉં. મારા ભક્તનો કોઈ અનાદર કરે, મૂકું નહીં. ભગવાન આવે છે, બરાબર નરસિંહદેવ તરીકે. ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, હાલ ઉમરે લઈ જાવ તને, બરાબર. ઉપર ને નીચે નહીં, ખોડામાં, અસ્ત્ર શસ્ત્ર નહીં, નખથી. 84 લાખ યોનિઓમાં નહીં, નર હરી, બરાબર બનીને 12 મહિનામાંથી 1 મહિનો નહીં, અધિક માસ, બરાબર. ભગવાન કે બુદ્ધિશાળીમાં તો હું તમારો પિતાજી છું. મને ચીટ કરવાની કોશિશ કરતા નહીં, કૃષ્ણ એમ કે છે. અને ઇનડાયરેક્ટલી આપણને પણ એમ કે છે કે ભક્તિ કરજો, ચીટ કરવાની કોશિશ કરતા નહીં. ઓકે, તો બધા શક્તિશાળી પુરુષોમાં એનું જે પરાક્રમ છે, હું છું મજબૂત, જે કઈ તાકાત છે મારા કારણે. ધાર્મિક સિદ્ધાંતોથી જે વિરુદ્ધ ના હોય ને, પતિ પત્ની વચ્ચે રહેલું, વૈદિક મર્યાદાઓની અંદર રહેલું જે સંબંધ છે, જે જાતીય જીવન છે, કૃષ્ણ કે હું છું. સંતાન ઉત્પત્તિ કરવા માટે જે જાતીય જીવન છે, કૃષ્ણ કે હું છું, બરાબર. ભગવાન કે છે કે હવે સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય, 14 અધ્યાયમાં આપણે ભણશું, બધા મારા કારણે ઉત્પન્ન થાય છે, પણ હું સ્વતંત્ર છું. હું એકે ગુણમાં આવતો નથી. હું સત્વગુણમાં નહીં, રજોગુણમાં નહીં, તમોગુણ. તમે બધા આવો, હું નહીં. કારણ કે ગુણો તો મારે આધીન છે, બરાબર. હું એનો સ્વામી છું. એટલે ભગવાનને ગુણાતીત પણ કહેવાય, અને ભગવાન સ્વામી હોવાના કારણે ગુણાધીશ પણ કહેવાય. અને આપણે બધા ગુણાતીત કહેવાય. આપણે બધા કેમાં છીએ? ગુણોની અંદરમાં, માયાની અંદરમાં, એટલે ગુણાતીત. ભગવાનના પરમ ભક્તો હોય, મહાન ભક્તો હોય, 12 મહાજનો, એ બધા ગુણાતીત અવસ્થા. ધારો કે શિવજી છે, ઘણા બધા એમ કે શિવજી છે એ તમો ગુણી છે, બરાબર. એટલે જયારે મહાશિવરાત્રી આવે તો ઘણા બધા શિવ ભક્તો જો ફોટા મૂકે શિવજીના. શિવજી આમ બેઠા હોય, મોટી બધી આવડી ચલમ મોઢામાં હોય, આમ ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોય. અરે તમે વિચાર તો કરો, કોઈ સામાન્ય વૈષ્ણવ બને તો ડુંગળી લસણ છોડી દે, અને તમને એવું લાગે છે કે શિવજી બેઠા બેઠા ધુમાડાના ગોટે ગોટા કરતા હશે કૈલાશ ઉપર, એટલે જ બેઠા હશે ને ગાંજો ચરસ ફૂકવા માટે. તે અરે યોગી છે, એ આદિ યોગી છે, તપસ્વી છે. વિચાર કરો, બરાબર. પણ આ જ્યાં સુધી આપણે શાસ્ત્ર વાંચીએ નહીં, ખબર ના પડે. સતત ભગવાનના નામમાં લીન એક પણ ક્ષણ છે એ શિવજી વેસ્ટ કરવા નથી માંગતા. શિવજી તો ત્યાં સુધી કે આપણે લગ્ન કરવાના થતા નથી, મનાવા જાય છે. ભગવાન વિષ્ણુ સ્વયં જાય છે કે ના ના, લગ્ન કરી લો, જરૂર છે તમારી સૃષ્ટિનું સર્જન કરવામાં. માતા પાર્વતી, શિવ શક્તિ મળો તમે અને યોગદાન આપો. ત્યારે માને છે, બરાબર. તમે જયારે શિવજીનો વરઘોડો સાંભળો, વાંચો, તમને ખબર પડે શિવજી જાય છે ને એના બધા એના ગણો, બરાબર. ભગવાનના પરમ ભક્ત છે, એ ગુણાતીત છે, એ તમો ગુણી નથી. પણ આપણે સમજી જ નથી શકતા. શિવજીએ ભાંગ પીધી હતી, અમે ભાંગ પીશું. અરે શિવજીએ તો વિષય પીધું હતું. તમે એકાદ ઢાંકણું તમે ટ્રાય કરો, બજારમાંથી લઈ આવીને. ભાંગ પીધી હતી શિવજીએ. શિવજીને ભાંગ પીવું એટલે નશાનો વિષય જ નથી.
શિવજી તમને ને મને પી શકે છે, શિવજી આખી સૃષ્ટિને પી શકે છે. શિવજીને ભાંગ પીવું કે શિવજીને નશો ના ચડે. જેનું હળાહળ વિષ કઈ બગાડી ના શકે એનું ભાંગ શું બગાડી શકવાનું? તેને કઈ નશો ચડે? આપણને ચડે. બરાબર. તો ભગવાન કહે છે કે એ ગુણાતીત છે. ભગવાનના ભક્તો ગુણાતીત, ભગવાન પોતે ગુણાધીશ ને આપણે ગુણાતીત. એ બરાબર, ગુણાધીન. આપણે બધા ગુણાધીન છે. સોરી, આપણે બધા ગુણાધીન, ભગવાનના ભક્તો ગુણાતીત અને ભગવાન ગુણાતીત. તો 3 ગુણો સત્વ રજ તમ દ્વારા આપણે મોહ પામેલા છીએ અને એટલા માટે આપણે ભગવાનને જાણતા નથી. આવું શું કામ કન્ફ્યુઝન થઈ જાય છે? કારણ કે 3 ગુણો માયાદેવીમાં આપણે ફસાણા છીએ. માયામાંથી બહાર નીકળવું હોય તો હમણાં મેં આ શ્લોક કીધો હતો. ભગવાન કહે છે દેવી એસામ ગુણમયી મમ માયા. એક જ રસ્તો છે, એક જ રસ્તો છે કે મામે એ પ્રપદ્યંતે, મારા શરણે આવી જાઓ. શરણે જાવું એટલે શું? ભગવાનના નામનો જપ કરો, ભગવાનને ભોગ લગાડો, શરણે જાઓ, કૃષ્ણની ભક્તિ કરો. ભગવાન કે મારા શરણે આવી જાવ ને, ચિંતા નથી કરવાની. માયાની ચિંતા ના કરો, પાપની ચિંતા ના કરો. અરે તમે ગમે એટલા મોટા પાપી હોય ને, ગમે એટલા મોટા પાપી હોય ને, આપણે મૃગારીની કથા છે, વાલીઓ લૂંટારો મહાત્મા વાલ્મીકી બની જતા હોય અને આપને રામાયણ આપતા હોય, બરાબર, ભગવાન કે બિલકુલ ચિંતા નહીં કરે, મારા શરણે આવો. સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. હું તમને મોક્ષ આપીશ, પાપ બધાય નાશ કરી દઈશ અને આ જ જન્મમાં. ભગવાન એવું નથી કહેતા ના કર્મ કર્યા છે ભોગવવા જ પડશે. નહીં, એ બધું મારા હાથમાં છે. તમે આવો તો ખરી, બધો ડેટા ડિલીટ કરવા મારા હાથમાં છે, કોમ્પ્યુટર મારા હાથમાં છે. તમે આવો, બિલકુલ ચિંતા ના કરો. યમરાજની, ચિત્રકેતુ મહારાજની બિલકુલ ચિંતા ના કરો. તમે આવી ચિત્રગુપ્તની, સોરી, ચિત્રગુપ્તની ચિંતા ના કરો. ડાટા એની પાસે છે ને, મેનેજમેન્ટ બધું વહીવટ ત્યાં છે. એ બધું આપણે હેક કરી નાખશું એમનું લેપટોપ. ચિત્રગુપ્તનું લેપટોપ વૈકુંઠમાં બેઠા બેઠા હેક કરી ટોટલ ડાટા તમારો ડિલીટ કરવાની જવાબદારી મારી છે. કૃષ્ણ ત્યાં સુધી કહે છે. પણ આપણે ના કઈ વાંધો તો થાય હેરાન. બીજું તો આટલું આપણને કોઈ શ્યોરિટી આપતું હોય, 2 હાથ ઊંચા કરીએ છીએ અને આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ છીએ. તમને એમ થાય શું કામ 2 હાથ ઊંચા કરીએ? શરણાગતિના નમસ્કાર છે. જેમ બાળક એની માને યાદ કરે તો માં છે 7 કામ પડતા મૂકીને બાળકને તેડી લે, એવો ભાવ આપણને જયારે હરે કૃષ્ણ મહામંત્ર 2 હાથ ઊંચા કરીને બોલે ને ભાવ હોવો જોઈએ. તો ભગવાન છે એ 7 કામ 14 લોક અને વૈકુંઠ છોડીને દોડીને સ્વયં પોતે આવે છે. મારો દીકરો મને યાદ કરે છે, હાલ લઈ જાઉં. સ્વયં આવે છે, કૃષ્ણ સ્વયં આવે છે. ભગવાન પોતે આગળ કહે છે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરા તેસામ અહમ. હું પોતે આવું છું, હું કોઈને મોકલતો નથી. બરાબર. આગળ કહે છે કે હવે આટલું બધું સમજાયું, ભગવદ ગીતા 7 અધ્યાયના 14 શ્લોક સુધી આપણે પહોંચ્યા. તો બધા ભગવાનને હવે તો શરણે જતા હશે ને? ભગવાન કે ના અમુક નમૂનાઓ છે હજી જે મારા શરણે નથી આવતા. અચ્છા, એ કયા નમૂનાઓ છે? ભગવાન કે 4 નમૂના છે જે મારા શરણે આવતા નથી. કયા? તો કે નમામ દુષ્કૃતિનો મૂઢા. એક તો મૂર્ખ. મૂર્ખ ક્યારે મારા શરણે ના આવે, એને ખબર જ ના પડે. તમે ગમે એટલો એને કયો ને, ખબર જ ના પડે. આપણે એમ કે ભગવદ ગીતા નો લેવલ 1 નો ક્લાસ છે, ફ્રી છે, મફત છે, સરસ સમજાવે છે, આવો. મારી પાસે ટાઈમ જ નથી ભાઈ, હું બહુ બિઝી છું, મારી પાસે સમય જ નથી. અચ્છા, હાસ્ય કલાકાર આવ્યા છે, જાવું છે? તો હા એમાં બહુ મજા આવે, હાલો ને જઈએ. અથવા ટીવી જોવું છે, નવું મૂવી રિલીઝ થયું છે, જાવું છે? તો હા એ જોવું પડે ને. એના માટે ટાઈમ છે, ભગવાન માટે ટાઈમ નથી. બરાબર, પોતાના માટે ટાઈમ નથી બિલકુલ. મનુષ્ય જીવનનો ઉદ્ધાર કરવા માટેનો ટાઈમ નથી. મૂર્ખ સિલ્વર ઉપાજીને ગધેડા સાથે ઓળખાવે છે. ગધેડા છે, ખબર જ નથી જીવનમાં શું કરવું જોઈએ. બરાબર. અને આગળ ભગવાન કહે છે પ્રપદ્યંતે નરાધમા. નરની અંદર રહેલો અધમ માણસ. બ્રાહ્મણ કુટુંબમાં જયારે જન્મ થયો હોય, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય હોય, બીજા વૈષ્ણવ સંપ્રદાય, શ્રી સંપ્રદાય હોય, રુદ્ર સંપ્રદાય હોય, ઘરની અંદર સરસ મજાની પૂજા અર્ચના, બાપ દાદાઓ સરસ મજાના ધોતી કુર્તો, ભગવાનના પરમ ભક્તો, એવી જગ્યાએ જન્મ થઈ અને એવો સંગ પ્રાપ્ત થાય કે જ્યારે વ્યક્તિ છે એ વ્યસની થઈ જાય, નાસ્તિક બની જાય અને ભક્તિ ના કરે અને ઉલટામાં અગેન્સ્ટ થઈ જાય, તો ભગવાન કહે છે નરાધમ છે આ વ્યક્તિ, અધમ. અને પછી માયા અપત જ્ઞાન, જેનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. મોટા મોટા સાયન્ટિસ્ટો, વૈજ્ઞાનિકો, કવિઓ, સાહિત્યકારો. ગુજરાતના એક વખણાતા સાહિત્યકાર અને કવિ, બધાને બહુ ગમે, સ્ટેજ ઉપર ચડીને મોટિવેશનલ સ્પીચ આપતા હોય છે.
અને એના ફેવરિટ એ મોટિવેટ કોની પાસેથી થાય? તો હમણાં હું સાંભળતો હતો, એ ભાઈ એક નાની રીલ્સ માં કહે છે, શું કે ખબર છે કે ઓશોથી મોટો તો કોઈ કે સંત મહાત્મા કે આ પૃથ્વી ઉપર પ્રગટ નથી થયો. એ કે એનું જે જ્ઞાન છે, એનું જે તત્વ જ્ઞાન છે, એ કે કોઈ સમજી જ ના શકે. એવો કોઈ મોટો સંત નથી ઓશોથી. મનમાં કીધું તને એ જ ગમે, બરાબર છે, જેને જેવું જોઈએ એને એવું મળી જ જાય, કારણ કે પોતે લંપટ છે. લંપટ ને લંપટ જ ગમે, આમાં કોઈ ડાઉટ જ નથી. આટલા મોટા સંતો મહંતો છે, તમે એમ કહો કે અમને એ ગમે. જે એમ કે છે કે ભોગવો ભોગવો, મજા પડે એની સાથે સહવાસ કરો, આ ફિલોસોફી, આવી ફિલોસોફી લઈને આવ્યા છે. બરાબર, મૂર્ખાઓ. આપણને એમ લાગે, અને માણસો એને બોલાવતો હોય, પૈસા આપીને બોલાવે. મને તેમ પૈસા આપીને બોલાવે સ્પીચ આપવા માટે, અને આપણને શીખડાવે જીવન કેમ જીવવું. એને પોતાને ખબર નથી. એને પોતે એક કૃષ્ણ લીલા ઉપર બુક લખી છે. તમે વિચાર કરો, એટલી એની અભદ્ર ભાષાઓ એની અંદર ઉપયોગ કરેલી છે. કૃષ્ણ એટલે કોણ છે, લંપટ છે, આટલી બધી રાણીઓ, આટલી બધી, આવું બધું લખેલું છે. મૂર્ખ. બરાબર, તો આ બધા કેવા કહેવાય? માયા અપત જ્ઞાની. કેટલા બધા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો હોય, પોતાની જાતને એવું માનતા હોય અમે જ બધું કરી રહ્યા છીએ. ત્યારે બધા કેલ્ક્યુલેશન છે ને ફેલ થઈ જાય. ખાલી કોરોના એક આવી ગયો ને, કેટલાય ફેલ થઈ ગયા. કહેવાતા મોટા મોટા માસ્ટર બ્લાસ્ટર જે કહેવાતા હતા ને મેડિકલ સાયન્સ ની અંદર, એ બધા કેટલા વયા ગયા. બરાબર ને, આજુબાજુ કેટલાય ડોક્ટરો હતા ને કેટલી મોટી મોટી હોસ્પિટલો હતી. બરાબર ને અર્પિતાજી, ખબર છે ને? કેટલા મોટા મોટા ડોક્ટરો કહેવાતા ધુરંધરો હતા મેડિકલ સાયન્સના, જતા રહ્યા. જયારે ભગવાનની માયા અને ભગવાનની શક્તિ હોય ને, બધા વામણા બની જાય. બરાબર, એમાં કઈ આપણું આવતું નથી. માયા અપત જ્ઞાન. અને પછી આસુરમ ભાવ માશ્રિત, આસુરી, એનું કામ જ એ છે શું? તો કે ભગવાન અવતરિત થયા જ નથી. તમે સાંભળવા ગયા હતા કૃષ્ણએ ભગવદ ગીતા બોલી? કોણ જોવા ગયું હતું? વેદવ્યાસજીએ લખ્યું છે. કોણ જોવા ગયું હતું? ગણેશજીએ લખતા હતા ભગવદ ગીતા. હા, એને પૂછે કે આત્મા પરમાત્મા પૃથ્વી કેમ ફરે? એ બધું ઓટોમેટિક, કમ્પ્લીટ ઓટોમેટિક. ગાય દૂધ આપે, ઓટોમેટિક દૂધ આપે. અચ્છા, તો બળદ પણ દૂધ આપવું જોઈએ. બળદ કેમ દૂધ નથી આપતું? કે એ તો બનેલી જ એવી રીતના છે. અચ્છા, તો બનાવી કોને? ગાયને. ગાયે ઘાસ ખાય, બળદે ઘાસ ખાય. બળદ દૂધ ના આપે, ગાય દૂધ આપે. કેમ ભાઈ? બનાવી કે એ તો બનેલી જ એવી રીતના. ઓટોમેટિક. ઓટોમેટિક કોણ બનાવે? ભગવાન બનાવે છે. મૂર્ખ છે. તો આવા દુષ્કૃતિનો અલગ અલગ હોય છે. રાવણ, અહીંયા જગાઈ મધાઈનું એક્ઝામ્પલ આપેલું છે નરાધામની અંદર. બરાબર. હવે અમુક 4 પ્રકારના એવા માણસો પણ છે, ભગવાન કે છે કે મારા શરણે આવે છે. 4 પ્રકારના. તો એમાં 4 પ્રકારમાં ભગવાને એને પુણ્યશાળીનું લેબલ આપ્યું છે. જો આમ ભક્ત નથી, આ 4 કેટેગરીના માણસો હજી ભક્ત તો નથી, પણ ભગવાન કે ના પુણ્યશાળી છે. કે દુખી હોય, પેલું તો કે આર્તો, દુખી હોય. દુઃખ પડે ત્યારે કૃષ્ણ યાદ આવે કે નહીં? હે ભગવાન, હે દ્વારકા વાળા, તારા સિવાય મારો કોઈ ઉદ્ધાર નથી. અત્યાર સુધી ક્યાં ગયા તું દ્વારકા વાળા? અત્યાર સુધી કોઈ યાદ ના આવ્યું? માનતા માને ઉઘાડા પગે આવીશું. બરાબર. ભગવાન કે કાંઈ વાંધો નહીં. દુઃખ પડે ત્યારે મને યાદ કરે. ભગવાન કે કાંઈ વાંધો નહીં. આપે છે ભગવાન કૃષ્ણ, બધું આપે છે. દુઃખ પડે અને ભગવાનની માનતા બાધા કરો, કૃષ્ણ બધું પૂરું કરે છે. અને આગળ છે અર્થાર્થી, રોકડા. રોકડા માટે જરૂર પડે કે નહીં? હે કૃષ્ણ, હે માધવ, હે લક્ષ્મીપતિ, તમે તો લક્ષ્મીના પતિ છો. થોડુંક માતાજીને કહો થોડુંક તમારા ઉપર કઈક ધ્યાન દે, નિર્ધન દરિદ્ર અવસ્થામાંથી કઈક ધનવાન બનાવે. ત્યારે રોકડા જોતા હોય ને ત્યારે, બરાબર, ત્યારે ભગવાન આપણને યાદ આવે છે. અને જિજ્ઞાસુ, ઘણા બધાને જાણવાની ઈચ્છા જયારે હૃદયમાં પ્રગટ થાય કે આ બધા હરે કૃષ્ણ વાળા કરે છે શું? ધોતી ને કુર્તો ને તિલક ને હાથમાં ઓલું બીડ બેગ હોય, જાણે ઓલું પ્લાસ્ટર હોય, સતત આમ રાખીને આખો દિવસ ફરતા, આ બધું છે શું? હાથ ભાંગી ગયો એમ. બરાબર, જાણવું છે તો આવે જાણવા માટે. બરાબર. અને છેલ્લે જ્ઞાની. જ્ઞાની હોય એ કેવા હોય? એને વાંચી લીધું હોય, એનું થિયરી એકદમ પરફેક્ટ થઈ ગયું હોય, પછી એમ થાય કે ના ના હવે સાક્ષાત્કાર કરવો છે. આ તો બધું લુખું લાગે છે. જ્ઞાન તો લીધું, વેદો ઉપનિષદો પુરાણો વાંચ્યા, પણ સાલું ભક્તિ ક્યાંય આમાં ના થઈ, તો આમાં કઈ રસ નથી આવતો, તો ત્યારે ભક્તોના સંગમાં આવી જાય, તો એને કહેવાય જ્ઞાની. તો આ 4 પ્રકારની કેટેગરી છે. અને ભગવાન કહે છે કાંઈ વાંધો નહીં, દુઃખ પડે ને મને યાદ કરવો છો ને. બાકી જો માણસો દુઃખ પડે ને, બરાબર, ક્યાંય ને ક્યાંય ફસાઈ જતા હોય છે. દાણા જોડાવામાં ફસાઈ જાય, દોરા ધાગામાં ફસાઈ જાય, ક્યાંય ને ક્યાંય પડી જાય. એટલે કૃષ્ણ કહે છે રોકડામાં ક્યારેક માણસો રોકડાની જરૂર પડે. કૃષ્ણ કે મારી પાસે આવે, મારું બાળક છે, અમારા બંનેનો મા કે બાપ દીકરાનો સંબંધ છે, વાત છે, ભલે હજી મને ઓળખતો નથી, બરાબર, ખાલી માંગણી માટે જ આવ્યો છે, કાંઈ વાંધો નહીં, એક દિવસે મને સમજી જશે કે હું કોણ છું. બરાબર. તો
આવા ઘણા બધા ઉદાહરણ છે. તમે જો તમારી સામે આ પહેલું એક્ઝામ્પલ કોનું છે? બોલતા જાવ. ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ દુખી હતા ને, આર્થ કેટેગરી, બહુ દુઃખ પડે અને ભગવાનને યાદ કરે છે. દ્રૌપદીજી કરે છે ને કૃષ્ણને. પછી અહીંયા કોણ છે? કોકના માઇક માંથી બહુ ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. હરે કૃષ્ણ. આ કયું છે છેલ્લું? આ એક્ઝામ્પલ જિગ્નેશ દરબારજી બોલો પેલા. દેવકી માતા. દેવકી. માતાના ગર્ભમાં. લલિત કુમાર પ્રભુ બોલો. એક કામ કરો, બાકી બધા માઇક બંધ કરી દઉં, બહુ ડિસ્ટર્બન્સ આવે છે, કઈ નથી સંભળાતું. લલિત કુમાર પ્રભુ બોલો. સુખદેવજી મહારાજ માતાના સુખદેવજી ગર્ભમાં. માતાના ગર્ભમાં. જ્ઞાની અહીંયા આ બોલો. પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ અહીંયા. જિજ્ઞાસુ અહીંયા. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ અર્થાર્થી કેટેગરી, બરાબર. અહીંયા કોણ છે આ? બોલો. હા બોલો. કઈ કેટેગરી? કઈ કેટેગરી? અર્થાર્થી કેટેગરી, બરાબર. અહીંયા સોનકાદી ઋષિઓ નૈમિષારણ્યમાં જ્ઞાનીઓ છે. તો અલગ અલગ કેટેગરી છે. તમને બધાને એમ થાય કે સ્લાઇડ શેર જ જતો રહ્યો. ઓકે, વિઝિબલ છે ને સ્લાઇડ? બરાબર છે ને? હવે તમને બધાને પ્રશ્ન થાય કે સાલું ધ્રુવ મહારાજ તો ભગવાનના મહાન ભક્ત પરમ ભક્તમાં એનું નામ છે, તો અહીંયા અર્થાર્થીમાં કેમ મૂક્યું હશે? રોકડા વાળાની કેટેગરીમાં છે ધ્રુવ મહારાજે, પૈસાની ઓલા રોકડામાં, બરાબર. તો કથા ભાગવતમની અંદર છે, સ્કંદ 4 અધ્યાય 8મો, એમાં મનુ મહારાજના પુત્ર ઉત્તાનપાદ અને ઉત્તાનપાદના જે પુત્ર તરીકે ધ્રુવ મહારાજ છે પ્રગટ થાય છે, બરાબર. ઉત્તાનપાદ હતા, એના 2 પત્ની હતા, સુનીતિ અને સુરુચિ, બરાબર. એમાં જે સુનીતિના પુત્ર તરીકે ધ્રુવ મહારાજ આવે છે અને સુરુચિ જે હતી એ ધ્રુવ મહારાજની સાવકી માતા થઈ, આ જે ઉભા છે, બરાબર. એમનો એક પુત્ર હતો જે અહીંયા ઉત્તાનપાદ મહારાજના ખોળામાં બેઠો છે. એક દિવસ એવું થાય કે ધ્રુવ મહારાજ જોવે છે કે એમનો જે સાવકો ભાઈ છે ખોળામાં બેઠો છે. બાળક નાનું હોય તો એને એમ થાય ને કે પપ્પા પપ્પા મને ખોળામાં બેસાડો ને. નજીક આવે છે અને બેસવાની કોશિશ કરે છે. તો હવે ઉત્તાનપાદ રાજા છે એના પત્નીથી પ્રભાવિત હતા. પત્ની કે એટલું કરતા, એવું નહીં કે અત્યારે જ આવા બધા વિરલાઓ છે પત્ની કે એટલું કરતા. ત્યારે ઉત્તાનપાદ મહારાજ પોતે પત્નીથી પ્રભાવિત એટલા હતા કે પત્ની સામે જોવે તો એ નકર તો એના પિતા હતા, બેસાડવો જોઈએ ને. પત્ની એની સામે હતી તો બેસાડ્યો નહીં ખોળામાં. ધ્રુવ મહારાજને ના બેસાડ્યા. અને ખૂબ જ કડવા વેણ બોલે છે સુરુચિ માતાજી અને કે છે કે તારો કોઈ અધિકાર નથી એના ખોળામાં બેસવાનો અને ગાદીમાં પણ બેસવાનો કોઈ અધિકાર નથી. અને તને બહુ એવું હોય ને તો તારે મારા ગર્ભમાં મારી કુખે તારે જન્મ લેવો પડે. નારાયણને પ્રસન્ન કર તો કદાચ આવતા જન્મમાં શક્ય બને કે તને આ રાજ્ય મને અને તને આ તારા પપ્પાનો ખોળો મને. અને ધ્રુવ મહારાજ તો ક્ષત્રિય લોહી ઉકળી જાય છે, તરત નીકળી જાય છે અને રડતા રડતા એની માં પાસે જાય છે, સુનીતિ પાસે. અને માં એને ખૂબ મનાવે છે અને કે છે કે ભાઈ તું તારી સાવકી માતા જે કે છે સાચું છે અને તું એ મનમાં કઈ નહીં લેતો, તું એમના વિશે કઈ દ્વેષ નહીં કરતો. આ છે ભગવાનના ભક્તો. આપણે અત્યારે આવું કઈ કર્યું હોય તો આપણા બાળકને પપ્પા ના સાચવે તો તરત જ ફોન કરે, આવી જ જાવ બધા મામા અને કાકા ને બધાને ટેમ્પો ભરીને આવી જાવ, કારણ તો કે મારા દીકરાને નથી સાચવતા, બરાબર. આપણે તરત બોલાવી લઈએ. ત્યારે એવું નહોતું. ભગવાનના ભક્તો અને એને કે છે કે ના ના વાત તો સાચી છે, નારાયણની ઉપાસના તું કર. અને નાના એવા ધ્રુવ મહારાજ છે નીકળી પડે છે, બરાબર, મહેલ છોડીને. અને તરત જો તમે એક ડગલું ભગવાનની નજીક જવા કોશિશ કરો છો, ભગવાન તમારી સામે 100 ડગલા આવવા તૈયાર છે. ભગવાનને તરત ખબર પડી ગઈ કે ધ્રુવ મહારાજ નીકળી ગયા છે, ભલે અર્થાર્થી હોય પણ મને પામવા નીકળ્યા છે. તરત નારદજીને મોકલે. નારદજીને નહીતર કેમ ખબર પડી ગઈ? નારદજીના હૃદયમાં પણ પરમાત્મા તરીકે કૃષ્ણ બિરાજમાન છે અને એ બેઠા બેઠા કૃષ્ણ કહે છે નારદજી જાઓ, મારો ભક્ત નીકળ્યો છે. નારદજી તરત જાય છે, ધ્રુવ મહારાજને કહે છે કે રહેવા દો, તમારાથી નહીં થાય તપસ્યા બહુ અઘરી છે, હિંસક પ્રાણીઓ, જંગલ અને આવા કડવા વેણ તો આપણે સાંભળી લેવાના, એટલી તો સહન શક્તિ આપણે રાખવી જોઈએ ને. તમે બધું વાત કરો છો, બધી વાત સાચી, પણ અત્યારે તો મારું લોહી ઉકળે છે ને આ કોઈ જ્ઞાન મારા મગજમાં ફિટ થવાનું નથી. મારે તો બદલો લેવાની ભાવના છે અને મારે તો મારા પિતા ઉત્તાનપાદ, એના પિતા મનુ મહારાજ ને એના પિતા બ્રહ્માજી છે ને એના કરતા મોટું શાસન જોઈએ. એકવાર દેખાડી દો મારા પપ્પાને કે હું કઈ થોડો કઈ એનો દીકરો છું, બરાબર. ધ્રુવ મહારાજ નીકળી પડે ત્યારે નારદજી એને મંત્ર આપે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય
ઇન્સ્ટન્ટ દીક્ષા આપે છે, ઓન ધ સ્પોટ દીક્ષા આપે છે ધ્રુવ મહારાજને, એમના ગુરુ બને છે, મંત્ર આપે છે. ધ્રુવ મહારાજ છે જાય છે, નારદ જેમ કે છે કે વૃંદાવનમાં જાઓ અને મધુવનમાં જાઓ ત્યાં, અને ભગવાન ત્યાં નિત્ય લીલા કરતા હોય, અને એ પ્રસન્ન થઈ અને તમને મનોવાંછિત ફળ આપશે. હવે આ જે કથા છે એ તમે વિચાર કરો તો મનુ મહારાજના પુત્ર, ઉતાનપાદના પુત્ર ધ્રુવ મહારાજ, તો આ એક્ઝેક્ટ સૃષ્ટિના સર્જનની શરૂઆતની કથા છે. સૃષ્ટિના સર્જનની. ત્યારે દ્વાપર યુગ નહોતો આવ્યો, ત્રેતા યુગ પણ નહોતો આવ્યો. ત્યારે આ દ્વાપર યુગમાં કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ નહોતો થયો. તો એ સમયે સૃષ્ટિના સર્જનની શરૂઆતમાં નારદજીએ ધ્રુવ મહારાજને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર કઈ રીતના આપ્યો? જયારે વાસુદેવનો જન્મ નહોતો થયો તો આપણને બધાને એમ થાય 5000 વર્ષ પહેલા કૃષ્ણનો જન્મ થયો, તો ધ્રુવ મહારાજને મંત્ર ક્યાંથી આપી દીધો? સૃષ્ટિના સર્જનની શરૂઆતમાં. મતલબ ત્યારે પણ વાસુદેવ હતા, ત્યારે પણ વૃંદાવન હતું, અને ત્યારે કૃષ્ણ ત્યાં નિત્ય લીલા કરતા હતા, કારણ કે નારદજી તો જ મંત્ર આપી શકે, અને મંત્ર સિદ્ધ પણ થયો. બરાબર. 1 મહિના, 2 મહિના, 3 મહિના, 4 મહિના, 6 મહિના તપસ્યા કરે. 1લો મહિનો ફળ, 2જો મહિનો પાંદડા, 3જો મહિનો પાણી, 4થો મહિનો વાયુ, 5મો મહિનો વાયુ બંધ, ને છેલ્લે 6થા મહિને ભગવાન પ્રગટ થાય, નારાયણ પ્રગટ થાય. અને ધ્રુવ મહારાજ કાંઈ નથી બોલી શકતા. ધ્રુવ મહારાજ એક પગે તપસ્યા કરે, કાંઈ ના બોલે. અને નારાયણ જયારે પ્રગટ થાય, સ્તુતિ કરવી હોય છે, કાંઈ બોલી નથી શકતા, શંખ અડાડે છે. ભગવાન ધ્રુવ મહારાજને શંખ અડાડે અને પછી વાણી ફૂટે. અને ત્યારે ધ્રુવ મહારાજ કહે છે, ભગવાન બહુ મોટી ભૂલ થઈ ગઈ. કાચના ટુકડા માટે આટલી તપસ્યા કરી અને મને તો કોહિનૂર હીરો પ્રાપ્ત થઈ ગયો. ભગવાન મારે કાંઈ નથી જોઈતું, મારે કાંઈ નથી જોઈતું. ભગવાન કે ના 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 ના, તે માગ્યું છે, તે કીધું બ્રહ્માજી કરતા મોટું શાસન જોઈએ, શાશ્વત શાસન જોઈએ, હું તને આપીશ. ભગવાન એને 36,000 વર્ષ સુધી આ પૃથ્વી લોકનું શાસન આપી દે છે, સમ્રાટ બનાવી દે. 36,000 વર્ષ અને સંપૂર્ણ ઇન્દ્રિયો સાથે. એવું નહીં કે ભાઈ 36,000 વર્ષ તો આપ્યા પણ થોડોક ટાઈમ થયો ધ્રુવ મહારાજ ઘરડા થઈ ગયા, મોઢામાં દાંત ને આંખમાં મોતિયો. શાસનનો મતલબ શું? બરાબર? નહીં, નવ યૌવન 36,000 વર્ષ સુધી. અને પછી એના માટે ધ્રુવ લોકનું નિર્માણ કરે. ભગવાન કે હું તારી સાથે રહીશ. ધ્રુવ લોક. તો આજે પણ ગમે એવો પ્રલય આવે ને તો બ્રહ્માજીનું સત્યલોક છે એ વિલીન થાય, પણ ધ્રુવ લોક એમને રહે છે. બ્રહ્માજીનું જે સત્યલોક છે એ વિનાશ પામે જ્યારે આવે પ્રલય, ત્યારે ધ્રુવલોક નહીં. તો આ ધ્રુવલોકનું નિર્માણ ભગવાન કરે છે અને એને બધું જોઈતું આપે. એટલે અહીંયા ભગવાન પોતે પણ એને મળી જાય અને શાસન પણ આપે. એટલે રાધા ગોસ્વામી મહારાજ સમજાવે છે કે ઘણા બધા નહીતર છે ને ભગવાન ઉપર આક્ષેપ કરે કે કૃષ્ણ છે ને જયારે તમે ભક્તિ કરો ને તો તમારા મનમાં વિચારો બદલાવી નાખે છે. તમે ગયા હોય માંગવા અને આપી દે ભક્તિ. કૃષ્ણ આવું કરે છે, ગોલમાલ કરે છે. બરાબર? એટલા માટે એને ધ્રુવ મહારાજને શાસન પણ આપ્યું અને ભક્તિ પણ આપી અને પોતે પણ એમની સાથે રહ્યા. ભગવાન બધું આપ્યું. એટલે કોઈ આક્ષેપ ના કરે ના કૃષ્ણ તો એ લીલાધારી છે, બધું ભૂલવાડી. માગવા શું જ્ઞાન લઈને કઈક આવશું. ભગવાન એવું નથી કરતા, માગવા જાવ તો એ આપે જ છે. બરાબર? તો આગળ કે છે આમાંનું જે પૂર્ણ જ્ઞાની હોય ને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે એ સર્વશ્રેષ્ઠ છે. 4 પ્રકારના જોયા પણ એમાં શ્રેષ્ઠ કોણ? જે જ્ઞાની છે. કારણ કે એને હું પ્રિય છું, એ મને પ્રિય છે. અને હજારો ને હજારો જન્મ થાય ને તમારે ને મારા, બહુનામ જો જન્મ થઈ ગયા છે. અને આજે તમે ને હું આ રવિવારની સવારે બેઠા બેઠા ચર્ચા કરીએ છીએ. અને જો તમારા હૃદયમાં કૃષ્ણ શ્રદ્ધા જો દ્રઢ થઈ હોય અને જો તમે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનતા હોય તો ભગવાન કે આવો વિરલો મળવો દુર્લભ છે. ખાલી દુર્લભ ના, શું દુર્લભ? તમે ગોતો, તમારી આજુબાજુમાં કરોડો માણસો ગોતો અને કૃષ્ણ પ્રત્યેની શ્રદ્ધા ચકાસો નથી. આને ભગવાન માનશે, ઓને ભગવાન માનશે, ઓને ભગવાન માનશે, ઓને ભગવાન માનશે. આની માનતા, ઓની માનતા, આની માનતા, આની માનતા. બરાબર? પણ ભગવાન કે છે જયારે કોઈ એવું માની લે કે વાસુદેવ સર્વમિતિ, અલ્ટિમેટલી તો કૃષ્ણ છે, તો આવો મહાત્મા શું દુર્લભ છે. એટલે તમારા અને મારા કરોડો જન્મ થાય ત્યારે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત થાય. કૃષ્ણ ભક્તિ એ બધા માટે નથી, બધાને નથી મળતું, રેરેસ્ટ છે. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય એવું માને કે હું પેલા નિરાકાર હતો. ઘણા બધા ભગવાનને નિરાકાર માને. એક આખો માયાવાદ આખો પંથ છે જે ભગવાનને નિરાકાર અને નિર્ગુણ માને, કે ભગવાન નિરાકાર છે, ભગવાનનો કોઈ આકાર ના હોય, કે ભગવાનનો કોઈ આકાર ના હોય. કારણ કે ભગવાનને નિરાકાર માને
અને એવું માને કે પછી ભગવાન નિરાકાર માંથી જ આવે, રામચંદ્રજી નિરાકાર માંથી આવે, કૃષ્ણ નિરાકાર માંથી આવે, અને ભગવાન એને એમ કે છે કે અબુદ્ધય છે. ભગવાન એમ કે છે કે મૂર્ખાઓ છે, હું નિરાકાર નથી, હું પુરુષ છું. બ્રહ્માજી જયારે સ્વયં લખતા હોય ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, એનું એક સ્વરૂપ છે, જે સ્વરૂપ કેવું છે? સત ચિત અને આનંદ સ્વરૂપ છે. અને આપણે એમ કે ના કૃષ્ણ નિરાકાર છે, ભગવાન નિરાકાર છે. એ લોકો તો કૃષ્ણને ભગવાને નથી માનતા, એ તો ઐતિહાસિક પુરુષ માને, અને નિરાકાર જે તત્વ છે એને એ પરમ તત્વ માને છે. બરાબર. ભગવાન કે અબુદ્ધય, બુદ્ધિ વગરના છે. ખબર જ નથી. ભગવદ ગીતામાં વારંવાર કહું છું કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, હું પુરુષ છું, હું એ જ કૃષ્ણ છું, કે જે વારંવાર ભગવદ ગીતા આપું છું. હું એ જ કૃષ્ણ છું જે મારામાંથી જ બધા અવતારો આવે છે. પણ છતાં અબુદ્ધય. ભગવાન કે શું કરવાનું? બુદ્ધિ જ નથી આનામાં. કેટલી વખત સમજાવું, ઘણા વખત મા બાપે કે કેટલી વખત સમજાવો તને, બુદ્ધિ જ નથી તારામાં. ભગવાને એમ કે છે કે આ બુદ્ધિ જ નથી આનામાં. આટલા વેદો વાંચી લે તોય બુદ્ધિ નથી આવતી કે કૃષ્ણ છે, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, વેદો વાંચીને મને જાણવાનો છે. તો મને તો જાણતા જ નથી. વેદોના શ્લોકો બોલો છો, કર્મકાંડ કરો છો, યજ્ઞ કરો, હોમ હવનો કરો, કૃષ્ણ ક્યાં? વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, મને જાણવાનો હતો. આ ગૂંચવાય નહોતું જવાનું વેદો જાણીને. ભગવાન કે અબુદ્ધય, બુદ્ધિ જ નથી તમારામાં. બરાબર. ઘણા બધા એમ કે કૃષ્ણને તીર લાગ્યું અને કૃષ્ણનું શરીર છૂટી ગયું, અને હજી પછી એનો અગ્નિદાહ થયો, પછી એમાંથી હૃદય નીકળ્યું, એ હૃદય બળ્યું નહીં, પછી એ જગન્નાથજીના શ્રી વિગ્રહમાં મૂકવામાં આવ્યું. આવું બધું જ્ઞાન આપણને વોટ્સએપ યુનિવર્સિટીમાંથી મળે, શાસ્ત્રમાંથી ના મળે. વોટ્સએપ નામની યુનિવર્સિટી ચાલે ને, એમાં આવા બધા જ્ઞાન પ્રાપ્ત થાય કે જગન્નાથજીના શ્રી વિગ્રહમાં અત્યારે એ કૃષ્ણનું હૃદય છે. બરાબર. શાસ્ત્ર વાંચીએ તો ખબર પડે, ભાગવતમ વાંચીએ, 12મો સ્કંદ વાંચીએ તો ખબર પડે કે કૃષ્ણ કઈ રીતના ગયા છે ધરાતલ ઉપર. બરાબર. કૃષ્ણ ડાયરેક્ટ અંતર ધ્યાન થયા. એમનું કોઈ શરીર, કોઈ પાર્થિવ શરીર, એનું કોઈ અગ્નિદાહ આ પૃથ્વી ઉપર થયો જ નથી. રામચંદ્રજીનું અગ્નિદાહ થયો એવું ક્યાંય રામાયણ રામચરિતમાનસમાં આવે છે? રામચંદ્રજી સરયુ નદીની અંદર પ્રવેશ કરી ગયા એમના બધા ભક્તો સાથે, અને સીધા સાકેત ધામમાં બધાને લઈ ગયા છે. જોયું છે નરસિંહદેવનું કે બરાબર અગ્નિદાહ થયો? ઇવન ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા આવ્યા ને, એનો પણ એક પણ બુક ને એક પણ રેફરન્સ મને બતાવો એમનો અગ્નિદાહ થયો હોય. કારણ કે એનું શરીર આપણા જેવું નથી, દિવ્ય શરીર છે. બરાબર. અંતર ધ્યાન થાય, આપણા જેમ ના હોય. બરાબર. આ બુદ્ધય, બુદ્ધિ વગરના માણસો આવું વિચારતા હોય છે. ભગવાન કે છે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢોયમ નાભિજાનાતિ લોકો લોકો મામ અજમ ભવ્ય. હું મૂર્ખાઓની સામે પ્રગટ નથી થતો. ઘણા બધા એમ કે કચ્છા ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, મારી સામે પ્રગટ કરો ભગવાન હોય તો. ભગવાન કે કઈ મૂર્ખોની સામે હું થોડો નવરો છું પ્રગટ થવા માટે. નાહમ પ્રકાશ સર્વસ્ય. હજારો વર્ષો સુધી યોગીઓ તપ કરે ને હિમાલયમાં, તોય કૃષ્ણને પામી નથી શકતા. હજારો અનંત વર્ષો સુધીની તપસ્યા પછી પણ કૃષ્ણ પ્રાપ્ત ના થાય. બરાબર. બ્રહ્મ જ્યોતિમાં ઘુમરા મારીને પાછા આવતા હોય છે. કૃષ્ણ કેવું એટલો સરળ નથી તમને બધાને ડાયરેક્ટ મળી જાવ. નાહમ પ્રકાશ સર્વસ્ય. તમારા સિટીમાં રહેલો એક સામાન્ય ધારાસભ્ય હોય ને, એને મળવું હોય ને તોય અપોઇન્ટમેન્ટ લઈને થાકી જાય, સાહેબ તમને મળે નહીં. અને તમને એમ લાગે છે અનંત બ્રહ્માંડના સ્વામી, આધ્યાત્મિક જગત, ભૌતિક જગતના સ્વામી કૃષ્ણ સર્વના ઉત્પત્તિ કરતા, તમને એમ કહો ના મારી સામે પ્રગટ થઈ જાવ, પ્રગટ થઈને ઉભા રહી જશે તમારી સામે? બુદ્ધિ જ નથી. બરાબર. નાહમ પ્રકાશ સર્વસ્ય, બધાની સામે પ્રગટ થતો નથી. હું તો મારી અંતરંગ શક્તિથી વ્યાપ્ત થઈ જાઉં છું, આવૃત થઈ જાઉં છું. ઘણા બધા બહુ તપસ્યા કરે, કૃષ્ણને ભગવાન ના મને, તો હિમાલયની ગુફામાં જઈને અલ્ટિમેટલી શું જ્ઞાન મળે? તો કે ભાઈ પ્રકાશ છે, પ્રકાશ, પ્રકાશ, બીજું કઈ નથી. કે ત્યાં ખાલી મને કે પ્રકાશ મળ્યો. હજારો વર્ષ તપસ્યા કરી, ખાલી પ્રકાશ. કે ભગવાન જેવું કઈ નથી. ભગવાન કે બેટા એ પ્રકાશની પાછળ હું હતો. કારણ કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. જે લોકો મારું જન્મ, મારું કર્મ એ દિવ્ય જાણે, જે લોકો ભાગવતમ વાંચે, મારી કથાઓ વાંચે ને, બસ ત્યક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જન. હું એને જ ખાલી ગેરંટી આપું છું કે એ શરીર ત્યાગશે પછી મારા ધામમાં આવશે. બાકી આ મૂર્ખાઓ માટે કોઈ જગ્યા નથી. મૂર્ખાઓની સામે હું પ્રગટ નથી થતો. હું નરસિંહ મહેતાની સામે વારંવાર પ્રગટ થાઉં છું. બરાબર. વારંવાર કરતાલ વગાડે, ખાલી પ્રગટ નહીં, હું તો એના કામ પણ કરું છું. હું તો એનો દાસ બની જાઉં છું. ભગવાન કે છે હું તો અર્જુનનો સારથી બની જાઉં છું. રામચંદ્રજી કે છે હું તો સબરીજીના એઠા બોર ખાઉં છું. આપણને એમ થાય
કે અત્યારના બ્રાહ્મણો, બધા બ્રાહ્મણો નહીં, ખોટું નહીં લગાડતા, પણ આપણે તો આ બોલીવુડ ને અમુક શાસ્ત્ર આપણને એવું ભણાવ્યું, આપણને એમ થાય કે શુદ્ર, બરાબર, રામ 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 રામ, આપણે એને અડીએ તો હોય તો કે રામ રામ. રામચંદ્રજી સબરીજીના બોર ખાતા હતા. સબરીજી કઈ કેટેગરીમાં આવતા હતા? રામચંદ્રજીના પરમ મિત્ર, ભરતજીના સમકક્ષ માને એ નિષાદ રાજા, રાજા નિષાદ, એ બરાબર કયા વર્ણ વ્યવસ્થામાં હતા નિષાદ? બરાબર. ભગવાન માટે એવું કઈ હોતું નથી. વર્ણ વ્યવસ્થા એ જાતિવાદ છે જ નહીં, અને આ આપણે બહુ સારી રીતના સમજવું પડે. બરાબર. જનરલી આપણે આ દલિત, હરિજન શોષણ કરતા હોય. ઘણી બધી જગ્યાએ જોયું તો એની વાસણ જુદા રાખે, એની માટે એને કઈક ચા પાણી આપવું હોય તો ગ્લાસ જુદો રાખે. શાસ્ત્રમાં આવો ઉલ્લેખ છે જ. આવું બધું આપણે કર્યું. હકીકતે તમે ભાગવતમ વાંચો ને તો તમને ખબર પડે કે ખરેખર જે શુદ્ર છે એ ભગવાનના ચરણ કમળ છે. શુદ્ર, બ્રાહ્મણ ભગવાનનું મસ્તક છે, ક્ષત્રિયો ભગવાનની ભુજા છે, વૈશ્યો ભગવાનનું ઉદર છે, અને શુદ્ર ભગવાનના ચરણ કમળ છે. એ ચરણ કમળ જેના માટે અનંત વર્ષો સુધી ઋષિઓ તપસ્યા કરે છે, એ ચરણ કમળ માંથી શુદ્ર પ્રગટ થાય છે. અને આપણે શુદ્રને એમ કે તમે તુચ્છ છો, અમને આભડછટ લાગે છે. બરાબર. એના કારણે બધા વ્યથિત થયા. અને હમણાં જો આંબેડકર જયંતિ હતી, ગુજરાતમાંથી 1.5 લાખ જેટલા દલિતો, હરિજનો છે બૌદ્ધ સંપ્રદાયમાં ગયા. હવે એને એ નથી ખબર કે બૌદ્ધ સંપ્રદાય એટલે કે ભગવાન બુદ્ધ એ પોતે કૃષ્ણના અવતાર છે. તો બુદ્ધ ક્યાંથી બીજો ધર્મ ક્યાંથી થઈ ગયો? ખબર નથી આ લોકોને. પણ એ સુખ શોધવા માટે નીકળે છે. અહીંયા સુખ નથી મળ્યું, તમને ત્યાં સુખ મળશે. સુખ મળશે, કૃષ્ણના શરણમાં આવી જાય. તમે ઇસ્કોનમાં જુઓ તો તમને ખબર નહીં પડે કોણ દલિત છે, કોણ હરિજન છે, કોણ બ્રાહ્મણ છે. બરાબર. સુખ અહીંયા પ્રાપ્ત થાય. કૃષ્ણના શરણમાં સુખ પ્રાપ્ત થાય. બધા દુઃખનું સમાધાન અહીંયા છે. ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તરીકે હું ભૂતકાળમાં જે કઈ હતું એ જાણું છું, થવાનું છે એ જાણું છું, અને હું સર્વ જીવોનું બધું જાણું છું. મને કોઈ જાણતું નથી. ક્યાંથી આપણે ભગવાનને જાણીએ? ભગવદ ગીતા વાંચવી જ નથી. બરાબર. અને આવી રીતના પૂર્વ જન્મમાં, આ જન્મમાં કોઈ પુણ્ય કર્મ કર્યા હોય, પાપ કર્મ સમૂળગા નષ્ટ થયા હોય, તો એ મારી દ્રઢ સેવામાં પરોવાય. ક્યારે તમને ભક્તિ મળે? ભજન તે મામ દ્રઢ વ્રતા ક્યારે થાય? કૃષ્ણ 7:28 કે છે તમારી આસપાસમાં કોઈ તમને કૃષ્ણ ભક્ત મળે, મહાન ભક્ત મળે, બરાબર, કે જેના મુખ ઉપર સતત કૃષ્ણની લીલા, નામ, રૂપ, ગુણ હોય ને, એના ચરણ કમળ છોડવાના નહીં. નામ અને સદાજ પ્રભુજીનું આપને શરણ મળ્યું છે, જ્યાં પતાકા સ્વામીજી મહારાજ, આવા ભક્તોનું આપને શરણ મળ્યું છે, ક્યારેય નહીં છોડવાનું. કારણ કે ભગવાન કહે છે ક્યારે થાય? ભજન તે મામ દ્રઢ વ્રત ક્યારે થાય? સામાન્ય વસ્તુ છે નહીં. યેસામ તો અંતગતમ પાપમ. બધા જ પાપ કર્મો છે બળીને એને ભસ્મ થયા હોય છે. આ જન્મના નહીં, પૂર્વ જન્મના અનંત જન્મના પાપ કર્મ બળીને ભસ્મ થાય ત્યારે એને કન્વિક્શન આવે કે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ, અને ત્યારે તે ભગવાનની અનન્ય ભક્તિમાં લીન થાય છે. સામાન્ય છે કઈ દ્રઢ ભક્તિમાં દ્રઢ થવું હોય. બરાબર. તો ભગવાન આગળ કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય જરા એટલે ગડપણ અને મરણમાંથી મુક્ત થવાનો પ્રયત્ન કરતા હોય ને, તો એ મારા આશ્રય આવે છે, મારી ભક્તિનો આશ્રય લે છે. અને એ વસ્તુ તો બ્રહ્મ છે. બ્રહ્મ એટલે કે દિવ્ય, અને એના કર્મ છે એ પણ કેવા છે? દિવ્ય છે. જે લોકો ભક્તિ કરે છે એના કર્મ કેવા હોય? દિવ્ય કર્મ. આપણને એવું લાગે કે સામાન્ય કર્મ. પ્રભુજી એ બરાબર આમ કરે છે, લેપટોપ ઉપર બેઠા બેઠા ક્લાસ લે છે, અથવા આપણે બીજા કોઈને લઈ તો કે ભાઈ પીપીટી બનાવે છે, આપણને એવું લાગે કે સામાન્ય છે. ભગવાન કે નહીં, મારા ભક્તોના. તમે બધા પણ અત્યારે સવારમાં 1.5 કલાક બેઠા છો, આજુબાજુમાં તમને ઘણા બધા મળશે. શું સવારમાં 1.5 કલાકનો ટાઈમ બગાડો છો? મોબાઈલ લઈને બેસી ગયા છો, ક્લાસ હવે ભગવદ ગીતા. કઈક પ્રોડક્ટિવ કરો, કઈક પ્રોડક્ટિવ, કઈક પૈસા મળે એવું કઈક કરો. રવિવાર છે, આરામ કરો ને યાર. આજે હાઈ હોય ખોટી ભગવદ ગીતા ભાગવતમ લઈને બેસી ગયા છો. એક જ મનુષ્ય જન્મ છે, મજા કરો ને યાર, આનંદ કરો ને. હવે એને શું ખબર, એક મનુષ્ય જન્મ નથી. જોતા હોય તો તને 1000 મળશે, લાખ મળશે. ભગવાને લખે છે 84 લાખ મોડેલો બહાર પડેલા છે. મનુષ્ય જન્મ છે એ મહામૂલો છે. બરાબર. તો ભગવાન આ જે શ્લોક બોલે છે એમાંથી અર્જુન શબ્દ ઉપાડવાના છે. અહીંથી આ લાલ કરેલો જે રેડ એ બ્રહ્મ, અને અહીંથી અધ્યાત્મ, અને આગળનો જે શ્લોક છે એમાં અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞ અને પ્રયાણ કાલે, આ બધા શબ્દ ઉપાડી અને અર્જુનજી આવતા અધ્યાયની અંદર ભગવાનને આ બધા શબ્દોનો અર્થ પૂછશે. ભગવાન બ્રહ્મ એટલે શું? ભગવાન અધિભૂતમ એટલે શું? ભગવાન અધિદેવમ એટલે શું? ભગવાન અધિયજ્ઞ એટલે શું? ભગવાન પ્રયાણ કાલે તમે કીધું તો ખરી કે મૃત્યુ સમયે તમને જાણી શકાય છે. ભગવાન મૃત્યુ સમયે જાણવાનો મહિમા શું છે? કઈ રીતના તમને જાણી શકાય છે? તમને જાણીએ તો શું ફાયદો થાય? તમને ધારો કે ના જાણ્યા તો ભગવાન શું થાય? બધા પ્રશ્ન અર્જુન આવતા વખતે 8મા અધ્યાયમાં પૂછશે. બરાબર.
તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય 8મો આપણે આવતીકાલે ફરીથી જોવાના છે. આ સાથે આ જે 7મો અધ્યાય છે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. અહીંથી આપણે ભગવાન પ્રત્યે પ્રેમ, ભગવાનનું જે જ્ઞાન, ભગવાનનું જે શક્તિઓ, ભગવાન શરૂઆત કરે છે આપણને કહેવાનું, કે જેથી આપણે ભગવાન પ્રત્યે આકર્ષિત થઈએ. ધીમે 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 આપણને ખબર પડે કે અલગ અલગ જગ્યાએ માથા ફોડવાની જરૂર નથી, માથા ટેકવાની જરૂર નથી. ત્યારે બાપ જ આપણો આટલો ધનવાન છે, શું કામ બીજી બધી જગ્યાએ માથા ફોડવા જેવું છે? અલ્ટિમેટલી બધી શક્તિના સ્ત્રોત છે કૃષ્ણ છે, તો વાં જાય વાં જાય વાં જાય. ભૌતિક જગતમાં જોઈએ ને, અહીંથી માનતા પૂરી ના થાય તો કે ભાઈ હવે એને મૂકવા પડતા ને બીજાની માનતા મૂકે. ઓલા ભાઈ ફલાણા એમ કીધું કે આ જગ્યાનો દોરો બાંધવામાં આવે તો માનતા પૂરી થઈ જાય. ફલાણા એમ કીધું કે આ જગ્યાએ માથા ઉપર ટોપલું લઈને ચાદર ચડાવવા જઈશું, માનતા પૂરી થઈ. આપણા હિન્દુ સનાતન ધર્મીઓ જાય છે કબર ઉપર ચાદરો ચડાવવા. ઓછા દેવી દેવતાઓ છે હિન્દુ સનાતન ધર્મની અંદર. મૂર્ખ છે, ખબર જ નથી ભગવાન કોણ છે, ભક્તિ કોની કરવી છે, શાસ્ત્ર શું છે. આપણે ખાલી કહેવાના જ હિન્દુ રહ્યા છીએ, ખાલી આપણે કહેવાના જ હિન્દુ રહ્યા છે. જન્મથી જ આપણે ખાલી હિન્દુ એવું જ છે. હવે કઈ જન્મથી હિન્દુ એટલે કઈ કહેવાના હિન્દુ એવું થોડું, કે નામ રાખવાથી કોઈ હિન્દુ થોડું થઈ જાય છે. બરાબર, નામ રાખવાથી કોઈ સનાતન ધર્મી થોડું થઈ જાય. કોઈનું નામ મનીષ હોય, મનીષ સનાતન ધર્મી થોડો થઈ જાય. તમારા ઘરના કૂતરાનું નામ મનીષ પાડી દો તો થોડો કઈ સનાતન ધર્મી થઈ જવાનો છે કૂતરો. બરાબર છે, એ કૂતરો કૂતરો જ રહેવાનો છે. બરાબર, સનાતન ધર્મનું નામ રાખવાથી, સનાતન ધર્મમાં જન્મ લેવાથી સનાતની નથી થવાતું. સનાતની કોને કહેવાય? સનાતની એને કહેવાય કે જે શાસ્ત્ર વાંચે, જે વેદો, ઉપનિષદો, પુરાણો, જે ભગવદ ગીતા વાંચે, જે જીવનનું ધ્યેય જાણે, એને સનાતની કહેવાય. પણ આપણે તો ખાલી કહેવાય સનાતની. આપણને ગમે વિધર્મીઓનો વિરોધ કરવો ગમે, પણ હમણાં હું કહું બધા તિલક કરીને આવો તો તિલક કરવામાં આપણને શરમ થશે. પહેલા હું એમ કહું કે ધોતી પહેરીને આવો, આપણા બાપ દાદા પહેરતા હતા, આપણને ધોતી પહેરતા શરમ થશે. આપ કહેવાના સનાતની. સનાતનનું એક પણ વસ્તુ ફોલો કરવી તો કે નહીં, એક પણ વસ્તુ ફોલો નહીં. ભગવદ ગીતાના એક પણ ઉપદેશો ફોલો કરવા છે તો કે નહીં, એ અમારાથી ના. ખાલી કહેવાના સનાતની આપણે રહી ગયા. એટલા માટે વિધર્મીઓ આપણા ઉપર હાવી થાય છે. બાકી ભગવાને તો ભગવદ ગીતામાં કહ્યું જ છે કે જયારે શસ્ત્રની જરૂર પડે તો શસ્ત્ર, અને શાસ્ત્રની જરૂર પડે તો શાસ્ત્ર. જયારે પરશુરામની જરૂર પડે તો પરશુરામ. બરાબર ને, જયારે કૃષ્ણની જરૂર પડે તો મોરલી. શાસ્ત્રો વાંચીએ તો ખબર પડે ને આપણને, બાકી ક્યાંથી ખબર પડવાની છે. આ સાથે સરસ મજાનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો ખૂબ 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 હૃદયપૂર્વક હું આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે,